અનાસક્ત વિતરાગતાથી ઓપતા અને અસ્પર્શિત સર્વજ્ઞતાથી શોભતા ચતુર્વિધ સંસ્થાપક, દિવ્ય ધ્વનિ ધારક, પરમાર્થ પથ બોધક, મોક્ષ માર્ગ ઉદ્બોધક, જીન શાસન નાયક, ચરમ તીર્થંકર ભગવાન મહાવીરના પરમ પુનિત ચરણોમાં પરમ ભક્તિથી પ્રણામ. પ્રત્યેક ગાથાએ વગાડી જેમને સતની શહેનાઈ, શબ્દે શબ્દમાં સમાવી શબ્દે શબ્દમાં સમાવી જેમણે નિશબ્દની ગહેરાઈ ને અક્ષરે અક્ષરે આલેખી જેમણે અક્ષરતાની ઊંચાઈ, એવા શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રના રચનાર, ભગવતતાની ભાગીરથીને ભરત ક્ષેત્રમાં ઉતારનાર, જીનાગમોની ગહનતાને ગુજરાતીમાં ગાનાર, પરમ પાછે દાતાર, કેવળ કૃપા કીર્તાર શ્રી પરમ કૃપાળુ દેવના ભવહારી ચરણોમાં શ્રી કરણ યોગે અગણિત વંદના. જગાડી રાજગીતાની સૌને એવી તો રંગત, જગાડી રાજગીતાની સૌને એવી તો રંગત કે સહેજમાં છૂટી આપણી સંસારની સંગત. ષટ સ્થાનક સમજાવી કર્યા સત્સંમત અને સુસંગત. આજની યુવા પેઢીને ઇંગ્લિશ રાજગીતાના ઉચ્ચારક, પરમ કૃપાળુ દેવના પરમ પૂજક પ્રશંસક, પથદર્શક પૂજ્ય ગુરુદેવશ્રીના ધર્મ પ્રભાવક ચરણોમાં ત્રિવિધ કોટી નમસ્કાર. સમગ્ર વર્ષ દરમિયાન આત્મસિદ્ધિના વાંચન, પારાયણ, ચિંતન, મનન થકી આત્માર્થીના લક્ષણ કેળવનાર, ક્રિયા જડત તો ત્યજી ચેતનવંત થનાર, શુષ્ક જ્ઞાની મટી ભક્તિભીની સમ્યક જ્ઞાનના પંથે પગલા પાડનાર, 6 પદનો સર્વાંગ નિર્ણય કરનાર આપ સહુ ભક્તોનું શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્ર સવા શતાબ્દી મહોત્સવમાં ભાવભીનું સ્વાગત છે. અહો અહો, આજના આ મહામૂલા દિવસને આપણું પરમ સૌભાગ્ય કહીએ કે કલ્યાણનું પ્રાગટ્ય. જે મોક્ષની આપણે ઈચ્છા પણ નહોતી કરી, જે સુખની આપણે કલ્પના પણ નહોતી કરી, જે ગુણ સંપત્તિની આપણે ઝંખના પણ નહોતી કરી, તેને આપણી નિયતિ બનાવી દેનાર કલ્યાણ મૂર્તિ પરમ કૃપાળુ દેવે જે દિવસે આપણા મોક્ષનો શિલાલેખ લખ્યો, તે પરમ પવિત્ર આસોવદ એકમને આજે 125 વર્ષ પૂરા થાય છે. ઉપકાર વેદનની આ અનુભૂતિને સુંદર પળોમાં હૃદય આતુર છે આજના આ મહામંગલકારી અવસરને વધાવવા. આપણા માટે તો ઉપકારોની મહાગાથાને ફરી ફરી ગાવાનો, યાદ કરવાનો, જીવવાનો, માણવાનો, અનુભવવાનો, નમન કરવાનો, વધાવવાનો, ઉજવવાનો અવસર છે આ મહામહોત્સવ. તો આવો આજે પૂરા પ્રેમથી, પૂરા આનંદથી, પૂરા જોર જોમ અને જોશથી, હૃદયના સંવેદનથી અને રોમે રોમના સ્પંદનથી, આત્માના ઊંડાણથી, પ્રેમ અને પ્રાણથી નાચીએ, ગાઈએ, ભાવીએ, પૂજીએ, સાધીએ, આરાધીએ, વંદીએ, વધાવીએ અને પોતાના તન, મન, વચન, આત્માને છલો છલ લબો લબ ભરી દઈએ. શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્ર સવા શતાબ્દી વર્ષ મહોત્સવના આનંદને અન્ય જીવો સુધી પહોંચાડવા અને પ્રાણી દયાની ભાવના પોષવા આજે આસોવદ એકમના 125 જીવને અભયદાન આપી યોગ્ય પાંજરાપોળમાં સ્થિત કરવાનો લાભ લેનાર ભાગ્યશાળી છે શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર યુકેના પ્રેસિડેન્ટ તરીકે સેવા આપનાર મહેતા મયુર પ્રભુ તથા તેમના ધર્મપત્ની મહેતા ગીતા પ્રભુ તથા પરિવાર. અને જણાવતા અત્યંત હર્ષ થાય છે કે આત્મસિદ્ધિજીની રચનાના સવા શતાબ્દી વર્ષની ઉજવણીના સમગ્ર વર્ષ દરમિયાન 1500 જીવને અભયદાન આપી સુયોગ્ય પાંજરાપોળમાં સ્થિત કરવામાં આવ્યા છે અને એ રીતે એ જીવો પણ પરમ કૃપાળુ દેવની નિષ્કારણ કરુણાનો સ્પર્શ પામ્યા છે. આજની સભાના સમાપને આરતીનો લાભ લેનાર ભાગ્યશાળી પરિવારો છે શ્રીમદ રાજચંદ્ર ડિવાઇન ચર્ચ પ્રિન્સ્ટન સેન્ટરમાં સેવા આપનાર દંપતી શાહ સોમિલ અને સુચિતા પ્રભુ તથા પરિવાર અને શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર યુએસએના ટ્રસ્ટી વાનપ્રસ્થ શાહ પિયુષ પ્રભુ અને તેમના ધર્મપત્ની ફિનિક્સ સેન્ટર લીડર તરીકે સેવા આપનાર વર્ષા પ્રભુ તથા પરિવાર. આજના સ્વામી વાત્સલ્યનો લાભ લેનાર જીબુટીના કોઠારી નલિન પ્રભુ તથા તેમના ધર્મપત્ની પ્રેમાર્પિત નૈના પ્રભુ તથા પરિવારને ચામર ભક્તિનો લાભ આપવામાં આવ્યો છે. અને આપણા સૌના અહોભાવોને વ્યક્ત કરવા આપણા સૌ વતી આત્માર્પિત નિમિજી પૂજ્ય ગુરુદેવશ્રીને તિલક કરશે. શ્રી રાજચંદ્રાર્પણમસ્તુ.
जन पावनी सूर सरिता समी अधम उद्धारिणी आत्म सिद्धि जन्म जन्मांतरो जानता जोगिए आत्म अनुभव बड़े आज दीधी भक्त भगीरथ समा भाग्यशाली महा भव्य सौभाग्यनी विनती थी चारुतर भूमिना नगर नडियाद मां पूर्ण कृपा प्रभुए करी दी हे पतित जन पावनी याद नदीनी धरे नाम नडी याद पण चरण चूमी महापुरुषोना परम कृपाळुनी चरण रज संतनी भक्ति भूमि हरे चित सौना समीप रही एक अम्बाला लेतही भक्ति करी दीप हाथे धरीने एक कल में करी पूरी कृपाळुए आसोबद एक में सिद्धि जीने हे पतित जन पावनी આ જગતમાં ચાર પ્રકારના પુરુષ હોય છે. પહેલું પાપ પુરુષ. પાપ પુરુષ એટલે જેમને પાપનો ઉદય છે એમને, જે પાપનો બંધ કરે છે તે પાપ પુરુષ. અસદ પ્રવૃત્તિમાં, અસદ વૃત્તિમાં વ્યસ્ત અને મસ્ત રહીને જે પાપનો બંધ કરે છે એ પાપ પુરુષ. પછી ઉદય એને પુણ્યનો હોય કે પાપનો હોય, પણ પાપનો બંધ કરે છે એ પાપ પુરુષ. બીજા પ્રકારનું પુરુષ છે પુણ્ય પુરુષ. એટલે કે પુણ્યના ઉદયવાળો નહીં, પરંતુ ગમે તે ઉદયમાં પુણ્યનો બંધ કરે છે. અર્થાત સત્પ્રવૃત્તિ સદવૃત્તિમાં વ્યસ્ત છે, મસ્ત છે. પાપ પુરુષ, પુણ્ય પુરુષ. ત્રીજા છે પૂજ્ય પુરુષ. અર્થાત સદવૃત્તિના કારણે, સદગુણોની પ્રાપ્તિ થયાના કારણે સમાધિ ભાવમાં રહે છે. સદવૃત્તિ બી છોડી દો, ચાલો. સદગુણો ઉત્પન્ન થવાના કારણે
સમાધિ ભાવમાં રહે છે, સમાધિની વિરાધના ન થાય એની જાગૃતિ રાખે છે. અર્થાત ચોથા ગુણ સ્થાનકથી લઈને 12મા ગુણ સ્થાનક સુધીના પૂજ્ય પુરુષો. અને છેલ્લું છે પૂર્ણ પુરુષ, કેવલ નિજ સ્વભાવનું અખંડ વર્તે જ્ઞાન. એવા 13મા 14મા ગુણ સ્થાનક સ્થિત અરિયંત ભગવાન અને સિદ્ધ ભગવાન. 4 પ્રકારના પુરુષ આપણે જોયા: પાપ પુરુષ, પુણ્ય પુરુષ, પૂજ્ય પુરુષ, પૂર્ણ પુરુષ. લાસ્ટ આસોવદ એકમે જે શબ્દોથી શરૂ કર્યું હતું એ શબ્દો લઈને શરૂ કરીશ, પણ 1 વર્ષમાં એ શબ્દોનો પ્રભાવ તમારી ઉપર કેટલો જુદો પડે છે એ જોજો. જગતના જીવોનું મિથ્યાત્વ રૂપી દારિદ્ર્ય, દરિદ્રતા, પોવર્ટી, જગતના જીવોની દરિદ્રતા દૂર કરવા આજથી 125 વર્ષ પહેલા એક પૂજ્ય પુરુષ, પરમ જ્ઞાનાવતાર પુરુષ, દિવ્ય દ્રષ્ટિના ધારક, અનંતી કરુણા કરી અહેતુક વાત્સલ્યથી શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રનું સર્જન કરી જગતને પરમાર્થ સંપત્તિથી સમૃદ્ધ કરી દીધા. ખબરદાર છે જો તમે બોલશો કે અમે પંચમ કાળમાં છે. હતા, પંચમ કાળમાં હતા 125 વર્ષ પહેલા. પરમ જ્ઞાનાવતાર કહીને ઉચ્ચ દશાની વાત કરી અને અનંતી કરુણા કહીને પરમ ઉપકારની વાત કરી. દશા અને ઉપકાર. કેટલાક પાસે ઉપકારની ભાવના હોય પણ દશા ન હોય, કેટલાકની પાસે દશા હોય પણ સ્વરૂપ સ્થિત થઈ ગયા હોય એવી કરુણા ના હોય. અનેકાનેક સત્પુરુષો. પણ આ મહાપુરુષ એવા ઉચ્ચ દશા, પરમ જ્ઞાનાવતાર અને અહેતુક કરુણા વાત્સલ્ય. અનેક પ્રમાણ આપી શકાય અહેતુક કરુણાનું. પોતાની કીર્તિ, યશ માટે કર્યું હોત તો 4 જણને આત્મસિદ્ધિ નહીં આપે. અનેક પ્રમાણ છે. મારી પાસે આજે સમય નથી, કાલે હશે તો કહીશ. નિષ્કારણ કરુણા, અનંતી નિષ્કારણ કરુણા, અનંતી અહેતુક નિષ્કારણ કરુણા ના અનેક પ્રમાણ છે. અનેક. ઉચ્ચ દશાનો તો પ્રમાણ સ્વયં આકૃતિ જ છે. આત્મ અનુભૂતિની પ્રસાદી રૂપ આકૃતિ. પ્રસાદ બી કેવો, બુંદીના લાડુ નહીં, આત્મ અનુભૂતિ ની પ્રસાદી છે. 1952 ચૈત્ર સુદ 13 પ્રભુ કહે છે અમે બીજા શ્રી રામ ને મહાવીર જેવી દશામાં છે. આસો સુદ એકમે પ્રભુ મૂળ માર્ગનું કેવું સ્પષ્ટ 11 ગાથામાં આલેખન કરે છે. અને 15 દિવસ બાદ ઉત્કૃષ્ટ
કાવ્યના સહજ સર્જક, ઉત્કૃષ્ટપણે આત્મ મહિમા ગાયો છે. શૈલી પણ અદ્ભુત, પણ આ કૃતિ સ્વયં પ્રમાણ છે એ ઉચ્ચ દશાનું, કારણ કે એમાં અનુભવની ઝલક મળે છે. આ અનુભવ, લક્ષ્ય, પ્રતીત ક્યાંક મને શોધીને બતાવો. આત્મજ્ઞાનીની દશા તો ઘણા શાસ્ત્રોમાં હશે અને બધા માથા પર, પણ આટલી સ્પષ્ટ is seeing and writing, feeling and writing, experiencing and writing. ત્રણ દશા, આ ત્રણ શબ્દ સમજાવીને તમારી તાકાત હોય તો કોઈ પ્રશ્ન પૂછી જો કે when he is free, what is he doing? Answer is there. When he is sakriya, active in some activity, how does he maintain his awareness? Answer is there. What happens when he is sleeping? Less sleep though. Say 2 hours, 3 hours. But that is the time Khandit Thaijan. Answer is there. So now ask me another question. Only if you have not understood the verse, you might have questions. But if you understand the verse, there is no question can exist. Means you have to move ahead. After 111, you have to go to 112, which is towards the 12th Gunstanak. It's complete. 3 words, complete. આ અનુભવની ઝલક બતાડે છે. સ્વયં એક્સપિરિયન્સ કર્યા વિના શક્ય નથી. વિતરાગ દેવના પરમ ભક્ત છે અને જૈન દર્શનના મહાન રહસ્યો જાતે દર્શન કરીને અન્યને દર્શન કરાવ્યું છે. એવું તો કૃતિ જ પોકારીને કહે છે. ક્યાં કોઈક આમ સંભાવના જેવું શબ્દ નથી. એટલી સ્પષ્ટ અનુભૂતિનું જોર જોવા મળે છે. આત્માનંદમાં મસ્ત આ પુરુષ કંઈક કરે છે એ એમ કહેવું પણ હવે જીભ અચકાય છે. કંઈ કરે તો કરતા બને. શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રના કરતા કોણ? રાકેશજી નથી. શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રના કરતા કોણ? તો કે હવે બોલવાનું મન નથી થતું. મારી ઓળખાણ સ્વભાવના કરતા, નિજાનંદના કરતા, પરમાનંદના કરતા ભોગતા. મેં એ જ પ્રકારે પ્રભુને દરેક પ્રસંગમાં, દરેક લખાણમાં જોયા છે. ન લગ્નના કરતા છે, ન શિષ્યના કલ્યાણના કરતા, અને ન આત્મસિદ્ધિ શાસ્ત્રના કરતા. એમને કરતા કહેવું એ તો એક વ્યવહાર છે, અને વ્યવહાર એ સાચું પણ છે. પણ જો પરમાર્થ દ્રષ્ટિએ પ્રભુને ઓળખવા હોય તો નીચ સ્વભાવના કરતા, અર્થાત શુદ્ધ પરિણમનના કરતા આના સિવાય બીજું કાંઈ દેખાશે નહીં. જો પરમાર્થ દ્રષ્ટિએ ભાવવાહી શબ્દો એના મેલે યથાસ્થાને ગોઠવાઈ જતા. ક્રમબદ્ધ શ્રેણીમાં, સરિતામાં જેમ જલ પ્રવાહ, વોટર ઇન ધ રિવર, અને આમ કેમ ક્રમબદ્ધ શ્રેણીબદ્ધ ગોઠવાઈ જાય એમ શબ્દ ગોઠવાઈ જતા. કર્મ તો થયું, કાર્ય તો થયું, આસોવદ એકમે જ થયું, સાંજે જ થયું, પરંતુ આ કર્મ એવું હતું જેમાં કરતા ગાયબ હતું.
પ્રભુ નિજાનંદ છોડીને કંઈ કર્યું નથી. પ્રભુનો પ્રભાવના યોગના સહજ પરિણમનથી આ સર્જન થયું છે. એક ક્ષણ માત્ર પણ સ્ખલના પહોંચી નથી અંતરંગ દશામાં. આ પ્રયત્ન અમે કર્યો છે એટલે અમે જાણીએ છીએ કે કેટલો અનાયાસે ત્યાં થયો છે. આમ રેતી ઉપરથી કોઈ માણસ ચાલ્યો જાય એની મસ્તીમાં અને એના પાદ ચિહ્ન ફૂટપ્રિન્ટ્સ જેમ રસ્તા રેતી પર પડતા જાય એ કરવા માટે એમને કોઈ આયાસ પ્રયત્ન કરવો પડ્યો નથી. તમારી છાયાને શેડોને સાથે ચલાવવા માટે જેમ તમારે કોઈ પ્રયત્ન કરવો પડતો નથી તેમ કોઈ આયાસ, કોઈ સ્ટ્રેસ, કોઈ કશાય કે કોઈ પણ પ્રકારનો ભાવ, આત્મભાવથી વિરુદ્ધ કોઈ બી પ્રકારનો ભાવ સેવાયો નથી. તો આત્મસિદ્ધિ શાસ્ત્રના કરતા કહેવા એ માત્ર વ્યવહારે સત્ય છે અને વ્યવહારથી એમ જ છે. પરમાર્થ દ્રષ્ટિએ આ પુરુષને ઓળખો, આત્મદ્રષ્ટિએ ઓળખો તો આત્મામાં પહોંચી જાઓ. એવી અંતરંગચર્યા પ્રભુની ઉચ્ચ કૃતિ પણ નીકળી ઉચ્ચ દશામાંથી. એ સૌથી મહત્વનું છે. રિસર્ચ કરીને આપણે કરીએ, કમ્પાઇલેશન કરીએ, રિસર્ચ કરીએ, એ પણ ભક્તિ છે. એ પણ વિતરાગ પરમાત્મા માટેની ભક્તિ છે. સ્ટડી, અભ્યાસ. આ તો સિદ્ધ પુરુષના લક્ષણો છે. અનાયાસે કર્મ થતું રહે, કરતા ગાયબ. કરતા ખરો નિજ સ્વભાવનો. કર્તૃત્વ શક્તિ તો ખંડિત ન થાય પણ પોતાના આત્માનંદનો કરતા. બે ત્રણ વિશેષતા આ કૃતિની ગાય અને મારા મુખ્ય વિષય પર આવો. ઉચ્ચ દશા પ્રાપ્ત પુરુષમાંથી આ કૃતિ, પરંતુ એની શૈલી એવી અદ્ભુત, કેટલો ઉપકાર આ જીવો પર કરી ગઈ. ગહન છતાં સરળ. ગહન, વેરી વેરી ડીપ ટોપિક, સો ઇઝી. જો પહેલા તો અપૂર્વ ભાવો અંદર ભર્યા છે. યસ ઓર નો? હા, તમે ખાલી તમારા એક વર્ષના એક્સપિરિયન્સથી બોલો. તમે કોઈ વિદ્વાન છો નહીં, તમારું કાંઈ ટેસ્ટમિની કાંઈ ઇમ્પોર્ટન્ટ બી નથી, નથિંગ. સો આઈ એમ જસ્ટ સેઇંગ, શેર યોર એક્સપિરિયન્સ વિથ યોર થ્રુ યોર એક્સપ્રેશન્સ. Do you feel that it was a very, very deep topic? And still so easy? અપૂર્વ ભાવ છે. જાણે પ્રભુના અનુભવનો નિચોડ છે. As if he has said it all. શાસ્ત્રોનો સાર છે. મલાઈ ખાવા મળે રાહુલ, મલાઈ ખાવા મળે. એક વાડકો ખાલી મલાઈ ખાવા મળે અને 2 લીટર દૂધ પીવા મળે તો બેમાંથી તું શું લેશે? મલાઈ. સો ધીસ ઇઝ મલાઈ. બીજા બધા શાસ્ત્રો આની પુષ્ટિ માટે, કારણ કે નિરંતર આ આત્મવિચાર ચાલવો જોઈએ, બરાબર છે. Not that you want to know something which is not there in Atma Siddhi Shastra. You are not going to get. પણ નિરંતર આત્મવિચાર સાધકે કરવો જોઈએ. એ માટે અને એની ભૂમિકા એવી છે કે પેલું એકનું એક આવે તો કોક વાર બોર્ડમ સીપશે, તો એના માટે વેરાયટી લે. પણ સર્વ શાસ્ત્રોનો સાર છે આત્મ. તો કેટલું
ડીપ એ વિષય હશે. તમે વિચારો, સર્વશાસ્ત્રનો સાર. આઈ એમ નોટ સેઇંગ વન ટોપિક, આઈ એમ સેઇંગ સર્વશાસ્ત્રનો સાર, જેમાં દાર્શનિક વાતો, ફિલોસોફિકલ, જેમાં સૈદ્ધાંતિક વાતો, પ્રિન્સિપલ્સ ઓફ જૈનિઝમ, આધ્યાત્મિક વાતો, સ્પિરિચ્યુઆલિટી, એ બી ઊંડા ન્યાયપૂર્વક, યુક્તિ, લોજિક, અફેક્શન ઇન આન્સરિંગ. કેટલી વખત આપને પૂછીએ શું ને જવાબ મળે શું? જવાબ પછી આપણે પ્રશ્નનું અનુમાન ન કરી શકીએ. અને અહીંયા તો આપણે ભૂલી જઈએ તો બી એ ઉત્તર કે જો ત્યાં ક્ષણિક હતું, અહીંયા વધનારો છે. સરળ, કારણ કે શબ્દો જ એટલા સરળ પસંદ કર્યા છે. મેં ઘણી વખત કીધું છે, એકવાર કહી દઉં છું. ગુજરાતી ભાષાનું ઘણું હું શીખ્યો છું ફાધર વોલેસ પાસે. એકલવ્યની જેમ મળ્યો છું જીવનમાં 3 જ વાર. વન્સ ઇન સ્પેન, વન્સ ઇન મુંબઈ, વન્સ ઇન અહેમદાબાદ. 3 times આઈ મેટ હિમ. પણ એકલવ્યની જેમ એમના પુસ્તકોના વાંચન દ્વારા ઘણું ગુજરાતી શીખ્યો છું. એટલે જેમ મારા આંસુ ગુરુ મોરારી બાપુને હું કહું છું, પૂજ્ય મોરારી બાપુને, તેમ મારે ગુજરાતી ભાષાના ગુરુ તરીકે હું ફાધર વોલેસને કહું. કારણ કે ઇટ વોઝ હિમ એન્ડ પૂજ્ય બ્રહ્મચારીજી જેના પરથી થોડું બોલતું ગુજરાતી પણ મારું સ્ટાર્ટ થયું. સો આઈ ઓલવેઝ ગીવ ધીસ ક્રેડિટ ટુ ધેમ. હવે તો બધી જ ભાષાનું કચ્છર પચ્ચર થઈ ગયું છે. ના ગુજરાતીના ઠેકાણા, ના ઇંગ્લિશના ઠેકાણા. So once he had to give a lecture somewhere on 31st December. So જે આયોજન કરનારા હતા, so they asked him કે શું ટોપિક રાખશું? So કે we are bidding farewell to the previous year, welcoming the new year. 31st night ના લેક્ચર હતું. So લખો વિદાય અને આવકાર. જૂના વર્ષની વિદાય, નવા વર્ષનો આવકાર. વેલકમ, ફેરવેલ એન્ડ વેલકમ. પછી બધું પેલું ઇન્વિટેશન કાર્ડ ને બધું છપાયું. એની અંદર કંઈક શબ્દ હતા, અલવિદા અને અભિવાદન, which means the same. But you didn't understand. વિદાય અને આવકાર યુ અન્ડરસ્ટુડ. થોડા દિવસ પછી પેલા ભાઈ ફાધરને લેટર લખે કે તમે સ્પેનથી આવ્યા છો, યુ લર્ન્ટ ગુજરાતી ઇન અહેમદાબાદ, યુ સ્ટાર્ટેડ રાઇટિંગ, અને તમારી બુક્સ બહુ વેચાય છે, બહુ વંચાય છે. યંગસ્ટર્સ ઓલ્સો લવ રીડિંગ યોર બુક્સ. હું અહીંયા જ જન્મ્યો છું, અહીંયા જ ભણ્યો છું, અમારી મધર ટંગ છે, સારું લખાણ બી થાય છે, તો બી પીપલ ડોન્ટ અપ્રિશિએટ ઇટ સો મચ. સો વોટ ઇઝ ધ સિક્રેટ? આપણે તો આવા લેટર્સ હોય કે ઈમેલ્સ હોય તો ડિલીટ કરી નાખીએ. હાઉ કેન વી શો આર ટ્રેડ સિક્રેટ? પણ ફાધરે જવાબ આપ્યો. ફાધર કીધું આપણા બેમાં એક જ ફરક છે. મને જ્યાં સુધી સરળ શબ્દ મળે, ઇઝી વર્ડ્સ, ત્યાં સુધી હું ડિફિકલ્ટ વાપરતો નથી. તમને જ્યાં સુધી ડિફિકલ્ટ વર્ડ્સ મળે ત્યાં સુધી તમે ઇઝી વર્ડ્સ વાપરતા નથી. બસ એટલે ઇટ ડઝ નોટ ટચ ધ હાર્ટ. ધ સેશન goes very good, but it does not touch the heart. It's prepared by the head. So head will be amused. It's not coming out from the heart, so it won't touch the heart.
સો વોટ ડુ યુ સી ઇન આત્મસિદ્ધિ શાસ્ત્ર? કવિતા જેવી ભાષા. તમને એવું લાગે સર્વશાસ્ત્રોનો સાર વાંચો છો એવું લાગે? કોઈ કહે તો સમજાય, નહીં તો તમને એમ લાગે કે ઇટ્સ અ બ્યુટિફુલ પોએમ which can be some words, some lines, some verses can be used to express your romance also. Pick up Ashirwad also. Understand about Atma also. Understand different philosophies, different thoughts, different views, different perspectives, different point of view. So imagine, ગહન છતાં કેટલું સરળ બનાવી આપે. ભારેખમ કોઈ બી શબ્દ નથી કે જેના માટે શબ્દકોશ ડિક્શનરી ખોલવી પડે. એન્ડ ઓન ટોપ આવો શુષ્ક વિષયને રોચક બનાવ્યો, ઇન્ટરેસ્ટિંગ. શુષ્ક મારે બોલવું ન જોઈએ, તમારા માટે બોલું છું, ડ્રાયના સેન્સમાં. કેટલો ગંભીર વિષય છે. હુ કેર્સ અબાઉટ what is the nature of the soul? What is the nature of your phone? Fine. Now, who cares about the nature of the soul, which we are not even experiencing right now? Still, it creates that eagerness to know. It's so interesting. A quest begins within you. If my nature is like this, why am I not experiencing? Am I of a pure nature, or I have to make my nature pure? So many, questions and the quest. કામ ભોગની કથા પરિચિત છે. સંસારના બધી વાતો પરિચિત છે. And so it interests you also. અર્થકામની, બિઝનેસની હોય, ગર્લ્સની હોય, ફૂડની હોય, કાર્સની હોય, ફોન્સની હોય, સો એવી કોઈ વાત ચાલતી હોય તો તરત રસ બી પડે. હવે આ કરતા ભોગતા બોલતા ફાવતું નહોતું. કેટલી અપરિચિત વિષયને કેટલો પરિચિત લાગે. You don't even want to translate it into English to discuss. You want to use those words. Because હવે એકદમ પરિચિત લાગે છે. એટલે છે નિત્ય કરતા ભોગતા. ના, એટલી સુંદર શૈલી છે. આંખે વળગે શબ્દો, ટેરવે રમે શબ્દો. So yesterday I was coming and one small girl was, walking on the path. Yeah. આમ કઈ ગાંડા જેવું કરતી હતી. હું તો ગાડીમાં હતો અને ગ્લાસ બી એ હતું. આપણે એમ લાગે કે આ કોઈ ચેલેન્જડ છે. કારણ કે આમ રસ્તામાં જતા આમ કરે તો આપણે લાગે કે બિચારા મંદબુદ્ધિ કહે હશે નહીં. એ લોકોનું તો ચોક્કસ આત્મસિદ્ધિ કરતી હશે. શબ્દની રજૂઆત, પ્રેઝન્ટેશન એવું છે કે આમ આંખે વળગે, ટેરવે રમ્યા કરે, હૃદય કો છૂ જાતી હૈ. આમ ગમી જાય. આમ કઈ યાદ ન આવતું હોય ને એકદમ યાદ આવી જાય પાછી એ ગાથા, તો તમને આમ કેટલો આનંદ થઈ જાય. અને ત્રીજું ને સૌથી મોટું કે ટુ ટોક અબાઉટ ધ સોલ, the journey of liberation along with the different steps, માર્ગનો ક્રમ, એ માર્ગમાં જતા જતા આવતા પતન સ્થાનકો, pitfalls, how you can avoid it, and if at all you fall, how do you come out? So imagine the scope of this subject, dirgha and સંક્ષિપ્તમાં.
કેટલું બધું બોલી શકાય, કેટલો દીર્ઘ સબ્જેક્ટ છે, દીર્ઘ વિષય છે, અને છતાં સંક્ષિપ્તમાં, અને એ બી સંપૂર્ણપણે. પેસિફિક ઓશન ઇન અ પોટ. વોટ ઇઝ ઇટ? ગાગરમાં સાગર, 14 પૂર્વનો સાર, 14 પૂર્વનો સાર શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રમાં છે. So as I said, portrait size in locket size. Complete. નાનું છે એટલે એક જ હાથ દોરો, હવે એક હાથ સ્કીપ કરો, એમ ચાલે? કે હવે એક જ આંખ દોરો ને એક આંખ સ્કીપ કરો? કમ્પ્લીટ. શોર્ટ બટ કમ્પ્લીટ. આ એક શૈલીની વિશેષતા છે. સૌને આકર્ષે, વિદ્વાનને પણ આકર્ષે, સ્કોલર્સ, યુથને પણ આકર્ષે. અમારી આત્મસિદ્ધિ મેં ગઈકાલે જ હસતા હસતા કીધું, મેં કીધું એક ફેમિલી પેક જેવું આઈસ્ક્રીમનું પણ હોય છે. આઈસ્ક્રીમમાં બી ફેમિલી પેક જેવું હોય. મેં કીધું આ આત્મસિદ્ધિ, બિકોઝ એવરીવન વોન્ટ્સ ધેર ઓન કોપી. યુઝ્યુઅલી કોઈ બી પુસ્તક હોય તો તમે આખા ઘર વતી એક લો અને તમારા જે બી બુક શેલ્ફમાં કે ક્યાંય બી રાખો, શોભા માટે. વાંચવાનું તો કોને હોય, પણ યુ આર સો અટેચ ટુ ઇટ because of its impact on you. એક મોંઘી વાળી લેજો, બીજી સસ્તી વાળી લેજો, પણ મારી કોપી તો હોવી જોઈએ, માય બાઇબલ. તો કેવી રસિકતા છે, કેવું માધુર્ય છે કે આમ આત્માને સ્પર્શી જાય. એ ગ્રંથના રહસ્ય કે રહસ્યો લક્ષ્યગત થતાં જ ચિત્ત પ્રસન્ન થઈ જાય અને ભાવ ઉલ્લસિત થઈ જાય. નાવ ધીસ અનુભવ લક્ષ પ્રતીત કમ્સ, યુ વોન્ટ ટુ ડાન્સ, રાઈટ? સ્પિરિચ્યુઆલિટીની એન્સાઇક્લોપીડિયા છે. Why I am saying encyclopedia? Encyclopedia is a place where you get all the information in one place. That's Atmasiddhi Shastra. આત્માના અસ્તિત્વ, નિત્યત્વ, કર્તૃત્વ, ભોક્તૃત્વ, મોક્ષ એક્સેટ્રા માટે જે બી ઇન્ફોર્મેશન તમને જોઈતી હોય તમને આ ગાથાઓમાં મળી રહેશે. એટલી ગુણ ગર્ભિત છે. લબ્ધિ વાક્યોની ઉપમા આપી શકાય. લબ્ધિ વાક્ય. લબ્ધિ વાક્ય એટલે મંત્ર. મંત્ર you cannot change. If you consider mantra moolam guru vakyam, you will not say perspective, you will say angle. Yesterday. કારણ કે એક શબ્દ હોવા જોઈએ. મંત્ર સ્તુતિમાં you can change a little bit here and there. But when you have that importance of a mantra, it should be that word. You cannot say namaskar aryantanam. નમો છે તો નમો જ બોલવું જોઈએ. મંત્ર. અને આત્મસિદ્ધિમાં કર વિચાર તો પામમાં, ચાલો ચેન્જ કરીને બતાવો, તો તમે અર્થમાં ચેન્જ કર્યો છે. You cannot keep the same earth and change the words also. એટલે આ લબ્ધિ વાક્ય છે, મંત્ર રૂપ છે. કાનો માત્ર બી તમે ચેન્જ કરશો, યુ હેવ ચેન્જ ધ મીનિંગ. કર ને બદલે કરો બી બોલશો તો યુ હેવ ચેન્જ. કરો સત્ય પુરુષાર્થ ને બદલે એક સત્ય પુરુષાર્થ રાખો, કરો ને બદલે થાય લખી દો. જો ઈચ્છો પરમાર્થ તો થાય સત્ય પુરુષાર્થ. યુ હેવ ચેન્જ ધ મીનિંગ. You have not changed one word. You have changed the meaning. That's why I insist, don't use this. There is much more than what you have understood already. So if you stick to it, આજે નહીં તો કાલે નવા ભાવો નીકળશે. Everywhere, everything. No, I said before, beside and behind. 3 B's I used for Sadguru.
He is before us, guiding us. He is behind us, supporting us. He is besides us throughout the journey. Now try to change this word, then your meaning is apurna. This I have learned from Atmasiddhi Shastra. લબ્ધિ વાક્યો છે, મંત્ર રૂપ. એમ સમજો ને 142 મંત્રો જ છે. તો આવી કૃતિ જેમાં મોક્ષની વાત હોય, મોક્ષ માર્ગની વાત હોય, મોક્ષ માર્ગનો ક્રમ એટલે કે સ્ટેપ્સની વાત હોય, એના પિટફોલ્સની વાત હોય, અને પિટફોલ્સમાંથી કઈ રીતે બહાર આવી શકાય, આટલી બધી વાત. તો પછી એને એન્સાઇક્લોપીડિયા જ કહું ને, હવે બાકી રહ્યું શું? વોટ એલ્સ? બીજું કહીએ કેટલું? મીન્સ હી હેઝ ફિનિશ્ડ વોટ એવર હી વોન્ટેડ ટુ સે. હી ફિનિશ્ડ બાય 117. So he is saying whatever you need to know is over. Now the emotional aspect will start. So actually not 142. Atmasiddhi actually ends at 117. Biju kahiye ketlu? What more needs to be said? What more do you want to know? So not even 142, 117. હું તો કહું કે નંબર 1 ફર્સ્ટ વર્ષમાં જ બધું ઓવર થઈ જાય. પણ આપણા જેવા મૂડ માટે વધારે ને વધારે સ્પષ્ટ કરતા ગયા પ્રભુ. સૌ પોતપોતાની પાત્રતા અનુસાર પ્રાપ્ત કરી કલ્યાણ સાધશે એવું દૈવત શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રમાં. તો જગતના જીવોનું, દુઃખી જીવોને જોઈને આ આત્મસ્થિત પુરુષને અંતરમાં અહેતુક કરુણા જાગે. બીજો કોઈ હેતુ નહીં, પરમાર્થ હેતુ. અન્ય જીવ પણ સુખી થાય, અન્ય જીવનું પણ કલ્યાણ થાય, ભદ્ર થાય, એવી અહેતુક કરુણા. આ પ્રસંગ છે તો લાવ કરું, મારામાં શક્તિ છે તો લાવ કરું, એવા કોઈ વિકલ્પ નહીં. કોઈ જિજ્ઞાસુ જીવ આમાંથી એકાદ વાત બી પકડી લેશે ને એના મોક્ષનો માર્ગનું ઉદ્ઘાટન થઈ જશે. અને એકવાર મોક્ષ માર્ગમાં તમે ચડ્યા, જાણે એસ્કેલેટર પર ચડ્યા, હવે તમે પહોંચવાના આવશે. ચાલો તો ફાસ્ટ, ઊભા રહો તો સ્લો. એસ્કેલેટરની વાત કરું છું, લિફ્ટની વાત નથી કરતો. પાછું લિફ્ટમાં ઊભા જ રહેવાનું હોય. પણ સો ફર્સ્ટ ટાઈમ વેન આઈ વેન્ટ 79, when I went to London Heathrow, એક તો અહીંયા એસ્કેલેટર્સ જ જોયા નહોતા ત્યારે. તે વખતે ઇન્ડિયામાં એટલી કશે મોલ્સમાં, થિયેટર્સમાં કશે નહોતું. થોડું થોડું કાંઈક દેખ્યું હતું તો એ બી કેટલું નાનું. અહીંયા તો લગભગ 1/4 કિલોમીટર જેટલું પેલું પેલા ટર્મિનલથી પેલા ટર્મિનલ પર. એટલે સેકન્ડ ટાઈમ તો હું જ્યારે ગયો ત્યારે હું આત્મસિદ્ધિ સ્ટાર્ટ કરતો હતો તો લગભગ પૂરી થઈ જતી ત્યાં સુધી એસ્કેલેટર હોય. મેં કીધું આ કેવું, ખાલી ઊભા રહીએ, કાંઈ ન કરીએ તોય પહોંચી. અને એમાં એક ડિરેક્શનમાં, એક લેનમાં તમે ચાલવા લાગો ફાસ્ટ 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 ફાસ્ટ, તો તમે જાણે પ્લેનમાંથી ઉતરીને પ્લેનમાં જ છો એવું લાગે, એટલા ફાસ્ટ પહોંચી જાઓ. આત્મસિદ્ધિ શાસ્ત્ર એવું નથી લાગતું. તો આ દુઃખ જોઈને દુઃખી થયા પ્રભુ. કરુણાનો હું જરા બીજા અર્થમાં લઉં છું. એક દુઃખ જાગ્યો, કોઈકનું દુઃખ દૂર કરવા માટેનો એક ભાવ જાગ્યો, જેને આપણે કરુણા કહીએ. આઈ વુડ સે એમ્પથી એન્ડ સિમ્પથી બોથ. અને એ દુઃખ મટાડવા માટે આત્મસિદ્ધિ રૂપ અમૃત પ્રભુએ ધર્યું. પ્રભુએ ધર્યું, પ્રભુને ધર્યું નહીં, પ્રભુએ ધર્યું જીવોને. તો પણ કેવા અભાગી જીવો છે આપને, કે આપને કોઈ અમૃત ધરે છે તેઓ એમાંય પ્રમાદ કરીએ છીએ. ન એના પારાયણમાં ભાવ, એમાં પ્રમાદ કરીએ, એને સમજવામાં પ્રમાદ કરીએ. હવે તો કેટલા સાનુકૂળ સંજોગો છે.
હા, તમે આ બુક જોશો, આમ તમે એક એક ગાથા જોશો ને 3 જ પાના. કરી લો. બધું જ મળે, પણ મુમુક્ષુતા જ કેટલી દુર્લભ થઈ ગઈ છે. That inclination, your punya is not so bad, but your પાત્રતા is bad. પુણ્યાય તો એવી તમને કેટલા વિવેચનો મળે, તમને જેનું ગમે તેનું કરો, કંઈ ને કંઈક મળશે. કોઈક ને કોઈક ભાવ કોઈક ને કોઈકે કાઢ્યો હશે. ગમે તેટલા વિવેચનો વાંચો તો બી તમને લાગે હજી એક આવશે તો બી વાંચીશ, અભ્યાસ કરીશ, કંઈક ને કંઈક તો મળતું રહેશે. પણ only by Sadguru's grace will you have that inclination. That is very. પુણ્ય એટલી ખરાબ નથી, પણ પાત્રતા વિકસાવવાની જરૂર છે. પણ પ્રભુએ તો એવું સનાતન મોક્ષ માર્ગનું પ્રતિપાદન કરતું એવો ગ્રંથ આપ્યો કે એકદમ ક્યુરિયોસિટી લેવલની ઇન્ક્લિનેશન હોય, ખાલી મોક્ષ પામવાનું બી નહીં, આત્મજ્ઞાન પામવાનું બી નહીં. કારણ કે વોટ ઇઝ ઇટ ટોકિંગ અબાઉટ, એટલું એક ક્યુરિયોસિટીનું ઇન્ક્લિનેશન હોય તો બી આપણે ધક્કો લાગવા માંડશે. એટલીસ્ટ ધેટ ઇમ્પ્રેશન કે આનો રચયિતા બહુ બીજી દુનિયાનો છે, આપણી દુનિયાનો નથી. જસ્ટ ઇમેજિન સકલ જગત એઠવત. કેટલા બધા એનઆરઆઈસ આવ્યા, એ તો બધું હમણાં ઓછું કરવાનું છે. એટલે દશેરામાં થોડા લીધા, ધોઝ હાર્ડલી બહુ થોડા રિપીટ થયા છે હમણાં. પાછું બીજું ગ્રુપ, પછી ગ્રુપ ઇઝ ડિફરન્ટ, કાર્તિક પૂર્ણિમાનું ગ્રુપ ઇઝ ડિફરન્ટ, ટિલ એવરીથિંગ ઓપન્સ અપ, ટેકિંગ લિમિટેડ પીપલ. પણ એનઆરઆઈ તો બધા જ ગ્રુપમાં કોઈક ને કોઈક તો હોય જ. ગમે તેટલું ચોખ્ખું પાણી તમે ધરો, એમને ધરો, એ લોકો માંગશે તો નહીં, પણ તમે ધરો ચોખ્ખું પાણી, તો પણ એની મિનરલ બોટલ જે હોય, મિનરલ વોટરની બોટલ એ જ પીશે. કેમ? આટલું ચોખ્ખું પાણી તો આપું છું, તો પણ એ લોકોને ગંદુ જ લાગે. અને કેટલી સરસ આઈટમ તમે જ્ઞાનીને આપો, એને એઠવત જ લાગે, એઠવત લાગે. બધું બહુ મસ્ત આપો, એક જ ભણકારો, આત્માથી સૌની. હવે આનાથી વધારે શું સારું છે જગતમાં? તાજમહેલ આપી દીધો. અમને ગંદુ દેખાય, તમને ક્લીન દેખાતું હોય, પણ અમને ગંદુ દેખાય. એનઆરઆઈ યુ અગ્રી? પોતાને બીજી દુનિયા ના સમજે છે એ લોકો. તમે માંદા પડતા જ નહીં હો, તમે મરતા તો બિલકુલ નહીં હો. ઇન્ડિયન્સ જ મરતા હશે ને ઇન્ડિયન્સ જ માંદા પડતા હશે. કેવી અદ્ભુત. એક સાધુ ભગવંતને મોટી ઉંમરે, અબાવ 80, પડી ગયા, હાડકું તૂટી ગયું, ફ્રેક્ચર થયું, પથારીવશ થઈ ગયા, બેડ રીડન, could not come out of the bed. તો એમની શાતા પૂછવા માટે એક મુમુક્ષુ ગયો, શ્રાવક ગયો કે મારા સાહેબની શાતા પૃચ્છા કરી લઉં, પૂછી લઉં. So he goes and asks, સાહેબ શાતા છે? Because he knew કે બેડ રીડન છે અને સર્જરીની બી ના પાડી દીધી ને બહુ પીડામાં છે. તો પૂછવા ગયા, શાતા છે? You know what he said? આ માર્ગમાં તો શાતા જ હોય ને. મીનિંગ, હું પથારીમાં નથી, હું દેહમાં પણ નથી, હું વિતરાગ મોક્ષ માર્ગમાં છું. અને ત્યાં શાતા સિવાય બીજું કાંઈ હોય જ નહીં. Isn't it wonderful? સકલ જગતે એઠવત ભાષે. સારામાં સારું પકવાન આપો, સારામાં સારું મકાન આપો, સારામાં સારું આપો, એ પણ જેને આત્માથી બધું જ વ્યર્થ ભાષે. એટલે મેં કીધું બીજી દુનિયાના છે.
either he is too greedy, કે આટલું સારું આપો તો આના કરતાં બી સારું જોઈએ છે, or is experiencing something જેની સામે આ હવે ટોબલરની સામે તમે પેલી રાવલ ગાઉનની ટોફી ચોકલેટ આપો. હવે પહેલાં એ આવી બધી ખાધી હોય ને પેલું શું ટ્વિક્સ અને પેલા ગોટા કયા, હા ફેરોસ, તો એ ડાકોરમાં વેચાય તો ડાકોરના ગોટા કહેવાય, ઇટલીમાં વેચાય તો આ કહેવાય. હવે પેલું ખાધું હોય એની સામે તમે કહો કે લો આ કિસમિસ આવતી હતી ખબર ને, એવું કંઈક આપણે ખબર જ નહીં પડે આ ચ્યુઇંગમ છે કે ટોફી છે, તો એને શું ભાવવાનું? એના પરથી અનુમાન તો કરી શકીએ ને કે આ ક્યાંના છે. તો આ ગ્રંથમાં તમે બે ચીજ જોવા મળશે. તત્વ જ્ઞાનના રહસ્યો મળશે અને ભક્તિનો મહાન આદર્શ મળશે. Now this is again something very, very rare. You can be highly philosophical and wonderful, or you can be highly so intellectual or emotional. You will have different granth. You take Srimad Bhagavad Gita, you will get all the philosophy. You take Srimad Bhagavatam, you will get all the emotions, bhakti. To get both in one, સંગમ, જ્ઞાન યોગ અને ભક્તિ યોગનો સંગમ. તે ભગવદ્ ગીતા વખતે બી કીધેલું કર્મયોગ, ભક્તિ યોગ, જ્ઞાન યોગ. એટલે આજે ઠેર ઠેર તમે કોઈ હોટેલની રૂમમાં બી જોશો તો ભગવદ્ ગીતા મળશે. ઇટ કેટર્સ ટુ એવરીવન. કર્મઠ હોય તો એને કર્મયોગ, જ્ઞાન યોગ ઇન્ટેલેક્ચ્યુઅલ, ભક્તિ યોગ ઇમોશન. Anyone, everyone will get something from it. એટલે તો આને ગીતા કીધું ને આપણે, રાજગીતા. કે ત્યાં 3 યોગની વાત હતી, સિન્થેસિસ ઓફ યોગ. So here we have both જ્ઞાન યોગ and ભક્તિ યોગ. બંનેનો સંગમ જોઈએ એમ પ્રભુનો સંકેત છે. બંનેનો સંગમ જોઈએ. ભક્તિ યોગથી ગુણો જલ્દી ખીલશે, જ્ઞાન યોગથી વિવેક દ્રષ્ટિ આવશે. બંને જોઈશે. વિવેક દ્રષ્ટિ વિના ગુનો ટકશે નહીં, અને ગુનો વિના વિવેક શું કામનો? બધું એડવાઇઝિંગમાં કામ લાગશે. નથિંગ ટુ એક્સપિરિયન્સ, ઓનલી ફોર એડવાઇઝીસ, ઓલ ધ નોલેજ. સો વિવેક દ્રષ્ટિ અને ગુણ ખીલવણી. તો જ્ઞાન યોગ વિલ ગીવ વિવેક દ્રષ્ટિ, એન્ડ ભક્તિ યોગ વિલ પહેલા તમારો અહંકાર ખલાસ કરશે, એટલે સરળતા આવશે, એક્સેટ્રા. I can't go on and on. But it is so easy when you have bhakti. Karuna આવશે, ભક્તની કરુણા, very easy for him. ઉપશાંતતા, very, very easy. માત્ર પ્રભુ પ્રભુ લઈ મોક્ષ અભિલાષ બોલવું હોય તો મોક્ષ અભિલાષ. આપણે તો હે પ્રભુના માનસ છે એટલે પ્રભુ પ્રભુ લઈ લાગી. તો but everything becomes so easy when you have bhakti. So ભક્તિ યોગ ગુનો પ્રગટાવવામાં બહુ ઇઝી બનશે. જ્ઞાન યોગ વિવેક દ્રષ્ટિએ એવરીવેર. વાય? વોટ ઇઝ યોર પર્પસ? દાન કરે છે, વાય? તપ કરે છે, વાય? યુ હેવ come running here for Asova Ekam. Why? પ્રોગ્રામ જોવા આવ્યા છે, આત્મા સિદ્ધિ કરવા આવ્યા છે. સો એ વિવેક દ્રષ્ટિ will go on asking you why for everything. So don't you think આ સંગમ છે, આ બંને જોઈશે. એક દિશા આપશે, એક ઉત્સાહ આપશે, ફોર્સ આપશે ભક્તિ યોગ. તો કે આપણે તો ભક્તિ યોગમાં જ ઇન્ટરેસ્ટ છે. હા, પણ ઇટ માઇટ જસ્ટ બી ઇમોશન્સ. પહેલાં ઇમોશન્સ આના માટે હતા, હવે ઇમોશન્સ આના માટે છે. વિવેક ક્યાં છે? ક્ષણિક, શાશ્વત. આ વિવેક જ નથી તો આ ઇમોશન્સ ટકશે બી કેટલા?
એ તો મેરેજ વખતે તને એમ જ લાગતું હતું કે આ કેટલા ભાવ સુધી, रमन कितने भाव तक तुझे चाहिए किन्नरी, ये भाव तक એને બી સમજાઈ ગયું છે કે બસ હવે આ જ ભાવમાં અકાઉન્ટ ક્લોઝ. So Gnan Yoga, Bhakti Yoga, and today my topic, I start now. I finish at the right time. જો ભગવાન 1.5 કલાકમાં આખી આત્મસિદ્ધિ પૂરી કરે તો થોડું તો મારે પણ શીખવું જોઈએ ને. મહાન આચાર્યોએ ગદ્યમાં પદ્યમાં જ્ઞાન યોગ ગૂંથ્યો છે. આવી ઘણી કૃતિઓ, ઘણા શાસ્ત્ર, ઘણા ગ્રંથો છે. કોઈ કે પ્રોઝમાં, ગદ્યમાં, કોઈ કે ઇન પોએટિક ફોર્મમાં, પદ્યમાં, સ્તુતિ સ્તોત્ર રૂપે જ્ઞાન યોગ ગૂંથ્યો છે, ગાયો છે. એ જ પરંપરાને અનુસરીને, એ જ મહાન આચાર્યોની પરંપરાને અનુસરીને પરમ કૃપાળુ દેવે શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રમાં જ્ઞાન યોગ ગૂંથ્યો છે. પરંતુ તાણા વાણાની જેમ, યુ ડિડન્ટ અન્ડરસ્ટેન્ડ? તાણા વાણા મીનિંગ કપડું, કપડું, ક્લોથ, ક્લોથ. તો આમ ને આમ એવી રીતે એમ જ્ઞાન યોગ, ભક્તિ યોગ. જ્ઞાન યોગ એવી ગાયો છે પણ ભક્તિ યોગને ખંડિત નથી કર્યો, અને ભક્તિ યોગને પણ એટલો જ ગાયો છે પણ જ્ઞાન યોગને ખંડિત નથી કર્યો. This needs mastery. This needs inner experience. તમે બેકી જાઓ ક્યારેક, એકદમ તાર્કિક રજૂઆત હોય ને, એકદમ લોજિકલ, you get like floor, yeah, you get wow, what logic, and then you lose bhakti maybe, or sometimes you become so emotional, oh Shri Sadguru, das hu das chu, you don't care about the chapad also. But that's not what you see in Sri Atmasiddhi. આમ તાણા વાણાની જેમ આખું ગૂંથાયેલું છે જ્ઞાન યોગ ભક્તિ. હું તો આજે એક લઈશ, કાલે એક લઈશ, આજે એક, કાલે એક, પરફેક્ટ આત્મસિદ્ધિનો મેપ. આત્મજ્ઞાન વિના મનુષ્ય જન્મની સાર્થકતા નથી. આત્મજ્ઞાન જ્ઞાન યોગથી પ્રાપ્ત થાય. વોટ ઇઝ જ્ઞાન યોગ? ગીવ મી ઇન 2-3 વર્ડ્સ. આત્મ સ્વભાવ સાથે જોડાવું, જ્ઞાન યોગ. સિમ્પલ. And if Atma for you is Gnayak, તો જ્ઞાયક સ્વભાવ સાથે જોડાવું એ જ્ઞાન યોગ. How to be in a witnessing mode. Abidance in the self. So that is જ્ઞાન સ્વભાવ સાથે જોડાવું, આત્મ સ્વભાવ સાથે કે જ્ઞાન સ્વભાવ સાથે કે જ્ઞાયક સાથે જોડાવું એટલે જ્ઞાન યોગ. સિમ્પલ. And what do you need in that? આત્મ સ્વભાવનો નિર્ણય અને સ્વરૂપાનુસંધાન. જ્ઞાન યોગ એટલે જોડાવું. ફોર ધેટ યુ નીડ સમજન એન્ડ અનુસંધાન. બરાબર? You need the understanding, you need the awareness. Very simple. સમજ આવે એટલું દ્રઢ સમજ બને કે it becomes your conviction. Correct? નિશંક પ્રતીતિ, નિશ્ચય. One thing. And second, સ્વરૂપાનુસંધાન. So beautiful. કે જેમ જેમ સમજણ આવે, જેમ જેમ આત્માનું ચર્નિંગ થતું રહે, આત્મ સ્વભાવનું ચર્નિંગ થતું રહે, તેમ તેમ તમારા વિકલ્પો જગતમાંથી ખેંચાય. એટલે કે ત્યાંથી છૂટે અને આત્મા, because આત્મા becomes more and more interesting for you. You want to explore, you want to experiment, you want to experience. So વિકલ્પો ખેંચાય. પછી વિકલ્પો સૂક્ષ્મ બને. પછી વિકલ્પોનો અભાવ થાય. And in that absence of thoughts, in the state of thoughtlessness,
નિર્વિકલ્પ સ્વસંવેદન. ઇઝ ઇટ સિમ્પલ? વિકલ્પો ખેંચાય આત્મા તરફ, પછી સૂક્ષ્મ બને, અને પછી વિકલ્પોનો અભાવ થાય ત્યારે આત્માની અનુભૂતિ થાય. હવે આ આત્મસિદ્ધિનું દૈવત જ એવું છે કે બધું જ સિમ્પલ જ લાગે અહીંયા સાંભળો ત્યારે. તમને લાગે કે એકચ્યુઅલમાં કંઈ કરવાનું નથી. આઈ હેવ ટુ ગો ઓન ચર્નિંગ ઇન ધ વે કે મને જગતના કોઈ વિચાર નહીં આવે. મારું ઘર રેનોવેટ કરવાનું છે, મારો દીકરો ત્યાં છે, મારી દીકરી ત્યાં છે, મારું પેલું છે, લગ્ન છે, કશું યાદ ના આવે. એટલો આત્મા ગમે, એટલો બધો ગમતો થઈ જાય કે વૃત્તિ એ ભણી જાય, પછી સૂક્ષ્મ થતી જાય. યુ ડોન્ટ વોન્ટ ટુ હિયર, યુ ડોન્ટ વોન્ટ ટુ થિંક, યુ ડોન્ટ વોન્ટ ટુ ચર્ચો, યુ જસ્ટ વોન્ટ ટુ બી વિથ યોર સેલ્ફ. તો વિકલ્પ સૂક્ષ્મ થતા જાય, અને એક ધન્ય પલે વિકલ્પનો અભાવ થાય, અને ઇન ધ ડીપ silence, stillness, you experience yourself. Simple. આજ બધી વાત આત્મસિદ્ધિમાં સુવ્યવસ્થિતપણે સ્પષ્ટ, સચોટ, આપણા પેલા 5 સ બોલજો ને, સ્પષ્ટ, સચોટ, સરળ, સ્પષ્ટ, સરળ, સરસ, સંક્ષિપ્ત, બધું જ મેટર. હાઉ યુ કેન અબાઇડ ઇન યોર સેલ્ફ ફ્રોમ અન્ડરસ્ટેન્ડિંગ ઓફ ધ સોલ. આ બધી જ વાત, આ આખો જ્ઞાન યોગ પ્રભુએ ગૂંથ્યો છે. એની હું તમને સિનોપ્સિસ આપું, અને પછી એક એક વિષય લઈ. હું 9 ચીજ જ્ઞાન યોગ માટે બોલીશ, 9 ચીજ ભક્તિ યોગ માટે બોલીશ. પણ જ્ઞાન યોગ એટલો ટાઈમ લઈ લેશે કે ભક્તિ યોગનું હું કાલે બોલીશ. ઓકે? 9 ચીજ આપણે સમજવાની, મીન્સ સમજવાની છે. એટલે નાઉ માય લેક્ચર એન્ડ્સ હિયર ઇન 2 minutes. પછી હું ટોપિક બોલીશ, તમે ગાથા આપજો. બધાએ સાથે ગાવાનું, થોડું ફાસ્ટ ગાવાનું, બિકોઝ લગભગ અડધી આત્મસિદ્ધિનું પારાયણ થઈ જશે એમાં. આપણે આમ જો એવરેજ ગણીએ કે 50% ઇઝ જ્ઞાન યોગ એન્ડ 50% ઇઝ ભક્તિ યોગ, તો અડધું આજે પારાયણ થશે અને અડધું કાલે. આર યુ રેડી? સો નાઉ યુ વિલ હેવ ટુ સ્પીક. either I say the topic or I say the verse and you sing. ઓકે? સાથે જ કરવાનો છું, કોઈનો પોઈન્ટ નથી કરવાનો, એટલે ગભરાવાની જરૂર નથી. નિર્ભ્રાંત અને નિર્ભય બનાવે એવી શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્ર. કોઈ ભ્રાંતિ નહીં રહે ને કોઈ ભય નહીં. તમને આવડે તો સાથે ગાજો, અને નહીં તો નક્કી કરજો કે હજી મારે પાક્કી કરવાની છે, બીજું કાંઈ નહીં. સો નંબર 1, you don't need to write now. I'll be taking each in brief. Number 1, વિચારનું મહાત્મ્ય. નંબર 2, વિચારની મર્યાદા, લિમિટેશન. નંબર 3, શેનો વિચાર કરવાનો, વિચારનો વિષય. નંબર 4, વિચારનું ફળ. યુ ગોટ ઇટ? વિચારનો મહિમા, વિચારનો મર્યાદા, વિચારનો વિષય, વિચારનું ફળ, વિચારનું નિમિત્ત કારણ, વિચારનું ઉપાદાન કારણ. કેટલા થયા? 6. કેટલા બાકી રહ્યા? સાધન દશા, જ્ઞાન દશા, સિદ્ધ દશા. તો કે ઓ આ તમે ટોપિક આપી રહ્યા છો જેના ઉપર અમારે વિચાર કરવાનો. મેં કહ્યું નહીં, આ બધું આત્મસિદ્ધિમાં છે એમ હું કહું છું. આવી રીતે 9 ટોપિક્સ આપીશ કાલે ભક્તિ યોગના અને આત્મસિદ્ધિ યોગ. જુદા ડાયમેન્શનથી નાવ વર્સિસ વી હેવ અન્ડરસ્ટુડ, તો જુદા જુદા ડાયમેન્શનથી હવે વિલ બી અન્ડરસ્ટેન્ડિંગ. 1 વર્ષ ચાલે એટલા ટોપિક્સ છે મારી પાસે. 1 year. જે પાછળ રહેશે આફ્ટર ધ મહોત્સવ, દિવાળી પછી બધું, તો થોડું થોડું રાતના આપણે કરતા રહીશું. છોકરાઓ એક્સપિરિયન્સીસ બોલશે અને હું થોડું થોડું એના ઉપર જુદા ડાયમેન્શન આપીશ ને વધારે
આ તક છે, કરી લો. So I have around 55 minutes. એની અંદર how many topics have I to do? 9. તો તમે મને સિગ્નલ આપજો કે હવે નેક્સ્ટ બાપા, નેક્સ્ટ. ઓકે, નંબર 1, વિચારનો મહિમા. જ્ઞાન યોગમાં વિચારનું બહુ મહત્વ છે. જ્ઞાન યોગમાં જેમ ભક્તિ યોગમાં ભાવનું મહત્વ છે, પણ જ્ઞાન યોગમાં વિચારનું મહત્વ છે. અને તેથી શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્ર વિચાર ઉપર ખૂબ ભાર મૂકે છે. કોક જગ્યાએ સુવિચારના શબ્દ છે અને એ રીતે આગળ. તો સુવિચારનાથી સ્ટાર્ટ કરો. ક્વેશ્ચન યોર સેલ્ફ, વોટ આર યુ ડુઈંગ, વેર આર યુ ગોઈંગ, વોટ ઇઝ ધ પર્પસ ઓફ યોર એક્ઝિસ્ટન્સ, ઇઝ ધીસ યોર રોલ ઓર યોર અટેચમેન્ટ. આવા સિમ્પલ ક્વેશ્ચન્સ ઇઝ સુવિચારના. આમાં કશે આત્મા નથી આવ્યો હજી. સુવિચારના વેરી સિમ્પલ. લેટ મી ટેલ યુ ધીસ. ધીરુભાઈ અંબાણી. સો ધીરુભાઈ, I read it in some book of his, I don't remember which book, but years back. તો એમાં તો કે you know his story from Gujarat, gone to Aden, and Aden થી પાછા, and you know the whole thing, or you see Guru movie. તો એમાં બધું તમને મળશે. એમાં આઈ થિંક ટર્કી લખે છે, બટ એકચ્યુઅલી એડનમાં એમનું હતું, એન્ડ હાવ હી કમ્સ બેક એન્ડ હાવ હી સ્ટાર્ટ્સ. તો એક સંત પાસે એમને અવરનવર જવાનું થતું. એક વખત સત્સંગ કરતાં કરતાં આપણે બી થોડું આપણું હાંકીએ ને, સત્સંગ કરવા ગયા હોઈએ પણ આપણે બી થોડું આપણું હાંકીએ. તો એવી રીતે એમને કીધું કે સાહેબ, એમને સાહેબ કહેતા, સાહેબ જૈન સાધુ હતા, કે સાહેબ તમને ખબર છે મારી સફળતાનું રહસ્ય છે? Dhirubhai Ambani is asking the sadhu, do you know what is the secret of my success? And then he answered himself. So this is the usual way a sansari does. So he says, સાહેબ હું 10 વર્ષ પછીનું જોઈ શકતો હતો. And I think in the material world this is necessary. 10 વર્ષ પછી શેની ડિમાન્ડ રહેશે એનું સપ્લાયનો પ્રબંધ હું કરું. કરેક્ટ? ઓલ ધ બિઝનેસમેન વિલ અગ્રી. 10 વર્ષ એને તો આપણે વિઝનરી કહીએ ને. આજની જરૂરિયાત જેટલું જ વિચારી શકે એ તો બહુ ઓછી બુદ્ધિવાળો કહેવાય. 10 વર્ષ પછી આની જરૂર પડશે એ વિચારીને અચાનક કરે. સો એમ કે હું 10 વર્ષ પછીનું જોઈ શકતો હતો, ધીરુભાઈ અંબાણી કે. અને આ જરૂર પડશે તો એનું પ્રોડક્શન હમણાં કરો. એમ એ રીતે મેં કમાણી કરીને આજે હું જે છું તે આ કારણે છું. હવે સંત સ્માઇલ આપે છે. You know what he said? You must listen. He said, ભાઈ 50 વર્ષ પછીનું જે તું વિચાર્યું હોત ને તો તું સાધુ થઈ ગયો હોત. કારણ કે 50 વર્ષ પછીનું તે વિચાર્યું હોત તો વચમાં મૃત્યુ આવત. અને મૃત્યુ વખતે શું બને છે એનો જો વિચાર તે કર્યો હોત તો આજે તું સાધુ હોત, નોટ અ સક્સેસફુલ બિઝનેસમેન or industrialist or whatever you call him, entrepreneur, whatever you call him. Isn't it wonderful? સુવિચારના હું કહું, questioning yourself, now શું બાકીના વર્ષોમાં મને શું જોઈએ છે, શું કરવું છે? છોકરાઓના લગ્ન કરી દેવા છે, બસ આટલું જ મારો પર્પસ, કે કંઈ મોટા પર્પસ માટે જીવવું છે? And you can always balance it. You don't need to say કે આ કરું કે આ કરું, બેમાંથી એક જ થાય. ના, you have to learn to balance it. But this you should not compromise at all. બેલેન્સ શીખવાડ, એ બી ભગવાન જ શીખવાડશે આપણે બેલેન્સ. આપણે ચૂકવાના જ છે બેલેન્સ. ઘડી ઘડી સોટી મારતા જશે. સોટી માટે સોટી બી રાખવાની જરૂર નથી, આંખો જ ઇનફ છે.
એમણે આંખોમાં ખબર પડશે કાં તો રોલમાં ગડબડ કરી કાં તો સોલમાં ગડબડ કરી, બેમાંથી એકમાં ગડબડ કરી. એન્ડ યુ વિલ બેલેન્સ ઇટ. ઇટ્સ અ ભગવાનનું મુખ મુદ્રા જોઈ લો. બેલેન્સ ઇઝ નેવર સ્ટ્રેસફુલ. જોઈ લો, એક ગ્લાન્સ મારી દો. ડુ યુ ફાઇન્ડ સ્ટ્રેસ ઓન હિઝ ફેસ? How do he balance his family and business life along with his atmasthirtha and all? I don't see any stress. આ મુખને જોઈને જે મારામાં સ્ટ્રેસ હોય ને એ બી નીકળી જાય છે. આજે 1 કલાક ખાલી કૃપાળુદેવ સામે મેં જોયા કહ્યું છે બસ. બીજું પ્રતિષ્ઠાની શું વિધિ હોય? હું તો બધું વિધિ જ ભૂલી ગયો છું 1.5 વર્ષમાં. તમે પટાપટ કરતા હતા બધી ધર્મયાત્રામાં તો વિધિ યાદ રહેતી હતી મને. હું બધું વિધિ જ ભૂલી ગયો છું બસ. એમના મુખ, આઈ કેન એક્સપિરિયન્સ વોટ આઈ એક્સપિરિયન્સ ઇન ધ મોર્નિંગ. આઈ કેન રિકલેક્ટ. ખાલી જોયા કર્યો. એમ સમજો ને 5:30 થી 6:30 ખાલી જોયા કર્યો. બધું આત્માને જોઈને જેટલો આનંદ નથી મળતો મને એટલો આપનું મુખ જોઈને આનંદ મળે. આ મારી અનુભૂતિને વ્યક્ત કરવા માટેના મેં શબ્દો વાપર્યા છે. આત્મા અને સદગુરુ બે અલગ ચીજ છે જ નહીં. આ તો મને શું અહોભાવ આવ્યો એ વ્યક્ત કરવા માટે કહું છું. માં પ્રભુ કહે છે સર્વ ક્લેશ અને સર્વ દુઃખને દૂર કરવા માટે અનન્ય ઉપાય આત્મજ્ઞાન છે. અને આત્મજ્ઞાન આત્મ વિચાર વિના શક્ય નથી. આખું પર્યુષણ લીધેલું એના ઉપર. આત્મ વિચાર વિના આત્મજ્ઞાન શક્ય નથી. આત્મજ્ઞાન વિના દુઃખનો નાશ નથી. દુઃખનો નાશ કરવો છે તો ક્લેશનો નાશ કરો. ક્લેશનો નાશ કરવો હોય તો આત્મજ્ઞાન પામો. આત્મજ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો આત્મવિચાર કરો. વિચાર શબ્દ આવ્યો ને 15 વાર 15 times he has used the word vichar, which now you will have to tell me. I will ask you, આ વિભાગમાં ક્યારે, આ વિભાગમાં ક્યારે. 15 times he has used the word vichar in Sri Atmasiddhi Shastra. So if someone claims Atmasiddhi Shastra is Gnan Yog, he is right. અને કોઈ વાર અતિ ઉત્સાહમાં બોલે it is જ્ઞાન યોગ only, તો પણ હું એક્સેપ્ટ કરી લઈશ, બિકોઝ એ ખુશીથી બોલે છે એટલે, આગ્રહથી નથી બોલતો. કે 15 વાર જ્યારે વિચાર શબ્દ, એન્ડ યુ નો હાઉ મેની ટાઈમ્સ ભક્તિ વર્ડ ઇઝ ધેર ઇન આત્મસિદ્ધિ? નોટ વન્સ. ટુડેઝ લેક્ચર ઇઝ નથિંગ. લેફ્ટ હેન્ડ, ડાબા હાથનો ખેલ છે, જમણા હાથનો નહીં. જમવું, જમવા, જમણો યંગસ્ટર્સ માટે. આ ડાબો જમણામાં કાંઈ સમજ મને બહુ વર્ષો પછી પકડાયો. પછી મને પ્રતિક સાવલાએ એકવાર કીધું, બાપા આવી થઈ યાદ રાખજો, હી ઇઝ માય ટ્યુટર. એ કે જે હાથે જમીએ એ જમણો. યાદ રહી ગયું કાયમ. સો ધીસ ઇઝ લેફ્ટ હેન્ડ. બિકોઝ આવું 15 વાર આવે, હું ખાલી આટલું જ કરું ને મૂકી દઉં ને તો બી તમે ખુશ થઈ જવાના છો. એક વાર ભક્તિ શબ્દ ન હોય આત્મસિદ્ધિ શાસ્ત્ર, એમાંથી ભક્તિ યોગ કાઢવાનો, કાલે તો મારા પસીના પર. સો આપણે જોઈએ ક્યાં ક્યાં વિચાર શબ્દ છે. લેટ સ્ટાર્ટ વિથ ઉપોદઘાત. ઉપોદઘાતમાં પ્રભુએ 4 જગ્યાએ વિચાર શબ્દ વાપર્યો છે. ટુ વિચારવા. I told you to sing it, but it's okay, we are getting late. વાંધો નહીં. વિચારવા. Then 14, ના 11. પ્રત્યક્ષ સદગુરુ સમ નહીં, પરોક્ષજીનો ઉપકાર, એવો લક્ષ થયા વિના ઉગે ન વિચાર. બીજી વાર. Then 14, અથવા સદગુરુ એ કયા? વિચારવા. 22, હોય મુમુક્ષુ જીવતે સમજે એહ વિચાર. 4 વખત તો ઉપોદઘાતમાં. મતાર્થી છોડો, આત્માર્થી. 37, એમ વિચારી આંતરે.
અને પછી બસ ખાલી વિચાર સાથે જ આપણો સંબંધ એમ વિચારી આંતરે 40, 41, 42 તે બોધે સુવિચારના. પછી 41 જ્યાં પ્રગટે સુવિચારના. 42 ઉપજે તે સુવિચારના. વાહ. સેકન્ડ પદ 59 આપે કયા પ્રકાર સંભવ તેનો થાય છે અંતર કરીએ વિચાર. વન્ડરફુલ. એવી રીતે કર્તા પદની 74 હોય અને ચેતન પ્રેરણા કોણ ગ્રહે તો કર્મ જડ સ્વભાવ નહીં પ્રેરણા જુઓ વિચારી ધર્મ. ઓબ્વિયસલી મોક્ષ ઉપાય 106 ષટપદના ષટ પ્રશ્ન તે પૂછ્યા કરી વિચાર. 117 કર વિચાર તો પામ. ઉપસંહારમાં 128 દર્શન છટે સમાય છે આશત સ્થાનકમાં વિચાર. નેક્સ્ટ 129 ઔષધ વિચાર ધ્યાન. લાસ્ટ 141 સ્થાનક 5. Oh my God, 15 times વિચાર. વિચારનો કેટલો મહિમા છે. કર વિચાર તો પામ. પણ કઈ રીતે વિચાર કરીએ તો પામીએ? વિચાર કરીએ તો પામીએ, પણ વિચાર તો નોનસ્ટોપ ચાલે છે, કઈ પામતા તો છે નહીં. કર વિચાર તો પામ, તો એ વિચાર રુચિપૂર્વકનો વિચાર હોવો જોઈએ. So what is this રુચિપૂર્વકનો વિચાર? એ વિષયનું, એ સબ્જેક્ટનું ઉલ્લાસથી પહેલા તો શ્રવણ કરો. Listen. I have explained the science of listening and the art of listening. જેની પરીક્ષા નેક્સ્ટ સન્ડે છે. So ઉલ્લાસપૂર્વક શ્રવણ કર. That liking you have to show before listening, that inclination, that purpose, and that ullas, that passion. પછી ચિંતન મનન કર. Meaning, પહેલી વખત શબ્દનો અર્થ સમજ, બીજી વખત મર્મ સમજ. So first ઉલ્લાસપૂર્વક શ્રવણ, 2 times Chintan Manan, 1 to understand what is said, and then going deeper, the hidden meaning. So that's the second, 2A, 2B. 1, Ullas Purvak Shravan, 2A, understand, 2B, pick the deep meaning, Paramarth, Ashay. And third, check with your life. Chakasni karo, tapaso, chakaso. મેળ ખાય છે વોટ યુ આર સેઇંગ એન્ડ વોટ યુ આર સેઇંગ. મને તો સદગુરુ સિવાય કાંઈ ન જોઈતું, ન ભાગ્યો મુંબઈ. So who all have come at around after 5 yesterday, I called them, I made a group for them, money-minded people. Am I saying anything bad or wrong? So I said, that fellow, ભલે 1.5 વર્ષ રહ્યો હોય, પણ he has become money-minded. Because sevas are all over by tomorrow. If you really want to contribute for this, you need to be here. You cannot come as guest. All who have come after 4, give them guest passes. They should not even sit in my visual range, because they are not worth it. They are guests. So guest માટે કશે સરસ VIP માં AC માં કરાવી દો એ લોકોનું. જે સેવક છે એને આગળ બેસાડો. 1 વાગ્યા સુધી લોકો ગ્રાઉન્ડ પર હતા, 11:15 સુધી તો હતા જ, પછી યુ ઓલ કેમ. સો ધીસ ઇઝ પીપલ હુ લવ ધ મિશન, not who have come here right now. They are not lovers. They are money-minded people. They should be considered as guests. And if you want to follow my instruction, give them guest passes. Not mumukshu passes, not sevak passes.
કારણ કે રુચિ આ બતાડે છે. નવરા હોય ત્યારે તમને શું સૂજે છે એ તમારી રુચિ. Not when you are clapping here. No, that is not your ruchi. When you have that private time, that space, તમારી ભાષા વાપરું છે, ત્યારે કયું ઇન્ટરનેટની કઈ સાઇટ તમને ખોલવી છે, that is your ruchi. You want to start hearing Raj Gita, then that is your ruchi. Not when you are in a group. That is not your ruchi. And that is you can't fool me. નવરું હોય મન ત્યારે તમને જે વિચાર આવે એ તમારી રુચિનો વિષય છે. ગોટ ઇટ? આ બધી વાત છૂટી પ્રભુએ બતાવી છે, જે હમણાં સમય નથી એટલે હજી તો આઈ એમ ઓન ધ ફર્સ્ટ ટોપિક. આઈ હેવ ટુ ફિનિશ 9. લાસ્ટ 3 આઈ એમ ગોઈંગ ટુ ડુ ઇટ ઇન 5 minutes. ડોન્ટ વરી. I say the words, you sing it for me. Okay? રુચિ પૂર્વક. રુચિ હોય ત્યાં તમે જોડાઓ. સિમ્પલ. રસ હોય ત્યાં એકાગ્રતા આવે. ઇફ યુ સે કે હાલો કોન્સન્ટ્રેશન નથી આવતું. શિલ્પાને પૂછી જુઓ ને, ઘર બનાવતી હતી ત્યારે કેટલું બધું કોન્સન્ટ્રેશન આવતું. ત્યારે તો કોઈ અંતરાય કર્મનો ઉદય નહોતો, ત્યારે તો કોઈ ડિસ્ટ્રેક્શન નહોતું, કોઈ ડિસ્ટર્બન્સ નહોતું, ન આઉટસાઇડ ન ઇનસાઇડ. એન્ડ નાઉ વોટ હેપન્સ સડનલી? તો કે હવે શું રસ હોય? જ્યાં રસ ત્યાં એકાગ્રતા. સિમ્પલ. રુચિ અનુયાયી વિદ્યા દેવચંદ્રજી મહારાજે ગાયું છે. સિમ્પલ. જ્યાં રસ હોય ત્યાં લોંગ ટાઈમ યુ કેન સિટ વિધાઉટ ડિસ્ટ્રેક્શન. ફિઝિકલ, મેન્ટલ, ઇમોશનલ, એનીથિંગ. જોકું બી નહીં, બીજા વિચાર બી નહીં, ભાગાભાગ બી નહીં, યાતાયાત બી નહીં, કશું જ નહીં. લોંગ ટાઈમ વિધાઉટ ડિસ્ટ્રેક્શન શોઝ યોર રુચિ. હેવ યુ સીન અ કેટ? છે એક બે અહીંયા છે એક બે. કોઈ વાર એક બે બી નહીં હોય, એક જ હશે, જુદી જુદી જગ્યાએ જોતો હોઈશ. એક વન કેટ. સો કેટ ઇઝ કન્સિડર વેરી ચંચલ એનિમલ. વેરી ચંચલ. રમતિયાલ. Not like a lion, cat family. Chanchal. Suddenly, at some instance, it becomes very સ્થિર. સ્થિર in the sense, એના કાન જોયા હોય ને એની પૂંછડી જોઈ હોય, તંગ બની જાય, ટેન્સ્ડ. એના કાન બી અને એની પૂંછડી બી. યુ નો વેન? ભીતમાં જ્યારે કોઈ દર જુએ ને અને એને ખબર હોય કે અંદર રેટ છે, એની ટાઈમ બહાર નીકળી શકે, ત્યારે કેટને જોવી જોઈએ. આમ પોઝ પોઝ પોઝ. PAWS PAUSE. એકદમ સ્થિર, એકાગ્ર. It cannot miss because rat is, rat કેટલું ફાસ્ટ ભાગે. એ નીકળે અને પટાક કરીને પકડવાનું હોય, એ સ્થિર થઈ જાય બિલાડી. તો આમ તો તમે કીધું ચંચલ, હા, પણ જ્યાં રસ હોય છે ને ત્યાં ચંચલ નથી હોતી, એકાગ્ર હોય છે. સિમ્પલ. જ્યાં તમારો રસ હોય ત્યાં તમે એકાગ્ર થશો. તમે જો એકાગ્ર નહીં થઈ શકતા હોય, ઇટ ઓનલી પ્રૂવ્સ તમારે રસ નથી. સિમ્પલ. અરે પેલી તમે વિડીયો ગેમ્સ રમતો, આઈ ડોન્ટ નો, આઈ હેવ નેવર પ્લેડ, સો આઈ ડોન્ટ. આવી રીતે જ રમવાની, રાઈટ? અમારા વખતે પેલું યાંકી ડૂડલ હતું, સ્કૂલમાં હતા ત્યારે. અને ₹2 ગેમ તો પણ ખાલી ફ્રાઈડે મળે ચાન્સ. ફ્રાઈડે વી યુઝ ટુ ગેટ ટુ ₹10 વી યુઝ ટુ ગેટ. 5 ગેમ રમી શકો. પેલું એ તે વખતે આવું બધું બધાના ઘેર ઘેર તો કાંઈ હતું નહીં ને એ. અને એમાં જ્યારે પેલું રેસ હોય કે કાંઈક હોય, તમારે જોવું જોઈએ ભલો. જેને ક્લાસમાં અટેન્શનનો પ્રોબ્લેમ હોય, હોમવર્કમાં અટેન્શનનો પ્રોબ્લેમ હોય, સો અટેન્ટિવ. આઈ ડોન્ટ નીડ ટુ સે મચ. જ્યાં રસ હોય ત્યાં એકાગ્રતા હોય, અને જ્યાં રુચિ હોય ત્યાં લીનતા હોય, બસ બીજું કાંઈ. સો યુ નીડ ટુ ડુ અભ્યાસ વિથ દેટ રુચિ. કેટલાકને વાંચનનો બહુ શોખ હોય. શોખ બોલ્યો છું. ભલે ને ગ્રંથ વાંચન કરતો હોય, ભલે ને શાસ્ત્ર વાંચન કરતો હોય, પણ શોખ હોય, હેબિટ. આસ્ક હિમ વાય આર યુ ડુઈંગ ધીસ, ઇઝ નોટ ક્લિયર.
એને છે ને મનને એક્ટિવ રાખવામાં, સક્રિય રાખવા માટે એક રમકડું જોઈએ છે. એને ટીવી નથી જોવું, એને વાંચન કરવું છે. બટ વાય? સ્વરૂપમાં સ્થિર થવું છે કેવી રીતે? તો કે મને બહુ ગમે જ છે, આવું બધી બુક્સો વાંચવાની બહુ ગમે. તો આવો વ્યક્તિ બહુ વાંચન બી કરતો હોય પણ શું કામનો? જ્ઞાન યોગમાં. બહુ વાંચતો હોય તો બી જ્ઞાન યોગમાં શું કામનો? યુ ગોટ ઇટ? તો અલ્પ નિમિત્તમાં ઉગ્ર કશાય થઈ જાય. 8 કલાક વાંચતો હોય, વાંચનનો બહુ શોખ. લાઇબ્રેરી જોઈ નહીં? લાઇબ્રેરી જોઈ નહીં? આ 1 લાઇબ્રેરી છે એ ફ્લોર ઉપર, એવી 4 છે. આ શાસ્ત્રની લાઇબ્રેરી છે, પછી બીજી બધી લાઇબ્રેરી નેમીજીના ઓફિસમાં છે, પછી મારા ડેસ્ક આગળ એક છે. બહુ શોખ બધા પુસ્તક અને વાંચ્યા જ કરવાનો બહુ શોખ. તો વાય? નાના પ્રસંગમાં જો ઉગ્ર કશાય હોય તો તમને એના ઉપર ફોકસ નથી કરવું કે બીજી બુક સ્ટાર્ટ કરી તમે? તો આ સારી હેબિટ છે. આને જ્ઞાન યોગ સાથે કોઈ સંબંધ નથી. ભલે જ્ઞાન વાંચન છે પણ જ્ઞાન યોગમાં એને કોઈ સ્થાન નથી. બી વેરી ક્લિયર. થોડું પણ ચિંતન મનન વાળું, એટલે યોર પર્સનલાઇઝ નોલેજ, નોટ સમવન્સ. થોડું ઇઝ બેટર. ઓર એલ્સ યુ વિલ બીકમ અ વાચા જ્ઞાની. જ્યાં જશો ત્યાં લેક્ચરિંગ સ્ટાર્ટ થઈ જશે. લોકો કાનમાં પેલું ખાસ તને જોઈને નાખશે, કંઈ ચાલતું જ નથી, પણ રાખે કે નેતાનું ભાષણ સાંભળવું પડશે. કોઈ બી ચીજની એટલી બધી માહિતી છે ને એની પાસે કે આપણે બોર કરશે. એના માટે કૃપાદેવે જ વાચા જ્ઞાન શબ્દ વાપરો છે. બોલ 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 બોલ. ઉદય પ્રસંગે સંસ્કારવશ ન થઈ જઈએ. કુસંસ્કારો ઘણા છે. ઉદય પ્રસંગે સંસ્કારવશ ન થઈ જઈએ, તણાઈ ન જઈએ, તન્મય ન થઈ જઈએ બહાર. એવું થોડું જ્ઞાન બી કામ છે. સો ઇન્સ્ટેડ ઓફ લોટ ઓફ રીડિંગ, થોડું રિફ્લેક્ટિવ નોલેજ, યોર રિફ્લેક્શન્સ, યોર પર્સનલ ડાયરી, બ્લેન્ક, જેની અંદર તમે તમારું આવા પ્રસંગે મને આમ છે તો મારા અભિપ્રાયમાં શું હશે, એવું થોડો વાર્તાલાપ will help you more than reading 100 books. Please try. It has helped me a lot. Every day I write. અને હમણાં બધું ખાનું ખાલી કરીને સચિને કસ્ટડી આપવાની હતી ને, બોમ્બે સાથે હવે કાંઈ સંબંધ નહીં મારે, તો મારી 87 થી બધી ડાયરીઓ બહાર નીકળી. મેં તો હવે એકચ્યુઅલી પધરાવી દો, હવે શું છે, હું તો આગળ વધી ગયો, પણ એ લોકો બેગ ભરીને લાવ્યા છે, હજી આમની આમ પડી છે બેગમાં. વેર ડુ આઈ કીપ? 87 થી લઈને 21, એમાં 21ની તો હજી મારા ડેસ્ક પર છે, 20ની પણ મારા ડેસ્ક પર છે, 19 પહેલાંની બધી તો હમણાં બેગમાં છે. પણ જોવાની મજા આવે છે કે હાઉ મચ પેશનેટલી આઈ વોઝ ટ્રાઇંગ ટુ અપગ્રેડ માય સેલ્ફ. જૂની ડાયરીઓ જોઉં તો મેં કેટલી મને તાળાવેલી હતી કે મને આ સ્થિતિ જોઈએ છે. તલસાટ હતો અને એના માટે જે થયું તે વખતે કર્યું, અને જે મળ્યું એ પ્રભુની પ્રસાદી રૂપ મળ્યું. સો ઇટ્સ નાઇસ જર્ની. વારંવાર વિચારણા કરવાથી જ્ઞાન સંસ્કાર નિર્માણ થશે. કુસંસ્કારો તૂટશે અને જ્ઞાન સંસ્કાર નિર્માણ થશે. પથ્થરમાં વધારે તાકાત કે પાણીમાં? શું પેડ્રો? 1 રૂપિયો ચોંટી ગયો. પેડ્રો, પાણીમાં વધારે તાકાત કે ઇફ આઈ થ્રો વોટર એટ યુ યુ વિલ બી હર્ટ, ઓર ઇફ આઈ થ્રો સ્ટોન? તો યુ બી ક્લિયર, પાણી કે પથ્થર? પથ્થર. હા, પણ પાણી નિરંતર પથ્થર ઉપર પડે ને તો એને સેન્ડ બનાવી દે, બોલ્ડર્સ, બિગ સ્ટોન, બિગ બોલ્ડર્સ, અને નોન સ્ટોપ પાણી એના ઉપર પડે તો એ પથ્થર. ગમે તેટલા પથ્થર જેવા તારા કુસંસ્કાર હોય, વિચાર કરે. બાહ્ય પરિવર્તન not in your hands to change the external
ઇઝ નોટ ઇન યોર હેન્ડ્સ. નિમિત્તોથી દૂર રહેવું એ બી ડિફિકલ્ટ છે એટ ટાઈમ્સ. એટ ટાઈમ્સ ઇટ ઇઝ ડિફિકલ્ટ. દર વખતે આપણે અમુક નિમિત્તોથી, ફ્રેન્ડ્સ રૂપી નિમિત્તથી દૂર રહીએ, વાઇફ રૂપી નિમિત્તથી, હસબન્ડ રૂપી નિમિત્તથી, મધર ઇન લો રૂપી નિમિત્તથી. ઇટ્સ ડિફિકલ્ટ. ઇટ્સ યોર ડ્યુટી, રિસ્પોન્સિબિલિટી, ઇફ નોટ લવ એટ લીસ્ટ ડ્યુટી. તો નિમિત્તોથી બી દૂર રહેવું મુશ્કેલ છે. અને બાહ્યમાં પરિવર્તન તો ઇટ્સ નોટ ઇન યોર હેન્ડ્સ. યુ હેવ ટુ મેક યોર જ્ઞાન સંસ્કાર સ્ટ્રોંગ. સિમ્પલ. અને એ વિચાર દ્વારા થશે, એટલે વિચારનો મહિમા છે. બસ, લેટ મી ગો અહેડ નાઉ. વિચારનો મહિમા 15 વખત કેમ મૂક્યો? કારણ કે તમને ઇન્ટરનલી સ્ટ્રોંગ કરશે. જ્ઞાન સંસ્કાર તમારા સ્ટ્રોંગ થશે. જ્ઞાન સંસ્કાર તમારા સ્ટ્રોંગ થશે. હવે યુ આર પુટ ઇન એની સિચ્યુએશન, you are not going to react, you are going to respond beautifully, lovingly, sensitively, etc. So vichar is very important. What was the second topic? વિચારની મર્યાદા. વિચારની નેસેસિટી તો આપણે જોઈએ કેટલી નેસેસિટી છે ફોર ઓલ ધીસ જ્ઞાન સંસ્કાર એન્ડ ઓલ. એના વિના આત્મા તરફ કેવી રીતે વળશું આપણે? જો આપણે આત્મવિચાર નહીં કરીએ તો how will we draw inwards? Our attentiveness, વૃત્તિ, ફોકસ કેવી રીતે અંદર જશે જો વિચાર જ નહીં આવે? You cannot think of food and get withdrawn. હા, આઉટ જશો અને પછી પાછી RT-PCR કરીને પાછા આવજો અંદર. બહુ મન થઈ ગયું તો શું કરવું? RK, BK, FK એમાં કશે ખાવા જઈ આવવાનું ને પછી પાછું 500 રૂપિયા એડ કરી નાખવાના એમાં. 500 રૂપિયાનું ફૂડ ને 500 રૂપિયાની ટેસ્ટ પાછી. પણ ઇફ યુ આર ગોઈંગ ટુ થિંક ઓફ ફૂડ, હાઉ યુ આર નોટ ગોઈંગ ટુ વિથડ્રો within, turn within. No. So આત્મવિચાર ઇઝ નેસેસરી. એ તો આપણે આગળમાં જ જોયું કે વિચાર ઇઝ સો ઇમ્પોર્ટન્ટ એન્ડ ઇટ્સ સો ઇમ્પોર્ટન્ટ ફોર ધ જ્ઞાન યોગ એન્ડ જ્ઞાન યોગ ઇઝ સો ઇમ્પોર્ટન્ટ ફોર મોક્ષ માર્ગ. કે કૃપાળુદેવ એ 15 ટાઈમ્સ વિચાર શબ્દ વાપરો. ધેટ વી ડિસ્કસ્ડ. એ જ વિચાર આગળ જતા અવરોધ, બાધારૂપ પણ બને છે. બિકોઝ ધેટ ઇઝ નોટ the end of the journey. It is very, very helpful in the beginning of the journey. But your journey will not end with only vichar, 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 vichar. એક વાંદરો છે. વાંદરો તો યુ નો, હા, એ વાંદરામાંથી EY કાઢી નાખો તો શું બની જાય? મોંગ, સાધુ બની જાય. હા, તો મંકી. સો મંકી આ ઝાડ પર છે અને ત્યાં 25th ટ્રી ઉપર એને પહોંચવાનું છે. હાઉ વિલ યુ ડુ ઇટ? ઇઝ મંકી, હા, ઇઝ નોટ લાઈક યુ કે પાછું ક્લાઇમ્બ ડાઉન, દેન ક્લાઇમ્બ, હા, સ્વિંગ. સો વોટ ડઝ હી ડુ ઇન સ્વિંગિંગ? હી હોલ્ડ્સ, હી લીવ્સ, હી હોલ્ડ્સ, હી લીવ્સ, હી હોલ્ડ્સ, હી લીવ્સ. So this is the way he moves ahead. કેટલું ઇમ્પોર્ટન્સ છે વિચારનું, શુભ ભાવોનું. પણ એ શુભ ભાવને બી છોડ્યા વિના યોર જર્ની વિલ નોટ એન્ડ. વધુ પડતું વિચારનો રસ, પછી ભલે સુવિચારના હોય કે આત્મવિચારના, વધુ પડતો રસ ધ્યેયને વિસ્મૃત કરાવશે. કે મારે તો સ્વરૂપમાં સ્થિર થવાનું છે. મારે કે PhD કરવાનું મારો લક્ષ્ય નથી કે ઊંડા જાઓ, ઊંડા જાઓ, ઊંડા જાઓ. પણ એટલા ઊંડા જાઓ કે આત્માને જ ભૂલી જાઓ. સબ્જેક્ટમાં ઊંડા ગયા પણ આત્મામાં ઊંડા નહીં ગયા. યુ અન્ડરસ્ટેન્ડ? સો વધુ પડતો રસ, લખ કરવાનું, વાંચ કરવાનું, કોઈ વાર તમારું ધ્યેય વિસ્મરણ કરાવી દેશ. પછી હું મનોરંજન કહીશ, જાગરણ નહીં કહું. કે વાંચન, ભલે ને શાસ્ત્ર વાંચન કરતો હોય, આ એનું મનોરંજન છે. જેમ પહેલાંની ટીવી જોઈને થાય છે, તને આનાથી મનોરંજન થાય. બિકોઝ યુ આર નોટ ડુઈંગ એનીથિંગ ફોર દેટ અવેરનેસ ઓફ ધ સોલ. આફ્ટર રીડિંગ યુ આર ધ સેમ ટાઈપ ઓફ અ પર્સન. આઈ ડોન્ટ સી યુ એલિવેટેડ. તો કે આવું
સરસ લોજિકલ લાગે છે, પણ આવું આત્મસિદ્ધિ શાસ્ત્રમાં છે એવું કંઈ દેખાતું નથી. 15 ટાઈમ્સ વિચાર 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 છે, નિર્વિચાર ક્યાં છે? એન્ડ હાઉ આર યુ સેઇંગ ધીસ? 90. તેહ શુભાશુભ છેદતા ઉપજે મોક્ષ સ્વભાવ. શુભાશુભ, શુભની અંદર સુવિચાર ના આવી જાય, આત્મવિચાર ના આવી જાય. તેહ શુભાશુભ છેદતા ઉપજે મોક્ષ સ્વભાવ. યોર જર્ની વિલ બી કમ્પ્લીટ only when along with ashubh, shubh goes. So vichar is very good to jump from ashubh to shubh. But for complete liberation, you need to jump from vichar to nirvichar. મને મૌનીય કર્મનો ભય નથી લાગતો, ઘડિયાળનો લાગે છે. મને દર્શન મૌનીયનો પણ ભય નથી લાગતો. ઘડિયાળ, હું બંને ફ્લેવર તમને આપવા માંગુ છું. કેટલું ભર્યું છે આત્મસિદ્ધિમાં કે આઈ કાન્ટ ફિનિશ માય ટોપિક. આઈ ફિનિશ ઇટ ફાસ્ટ નાઉ. અને સંક્ષિપ્તમાં બધું જ મીન્સ 2 કલાક તમે બેઠા, તમે કેટલા બધા શાસ્ત્રો વાંચી લીધા. મેં બંને ચીજ બતાવી છે તમને. અને ત્રીજી ચીજ તો મારે બતાવી જ નથી કે આ 1.5 કલાકમાં કેવી રીતે થયું. ઇટ્સ અ મિસ્ટ્રી ફોર મી. સો વેન આઈ ડોન્ટ અન્ડરસ્ટેન્ડ, હાઉ કેન આઈ મેક યુ અન્ડરસ્ટેન્ડ? સો એ તો દિવસે દિવસે એ શંકા તો વધતી જ જાય છે. એટલે જ કેવલ જ્ઞાન નથી થતું મને. જો આનો આન્સર મળી જાય ને, એ દિવસે કેવલ જ્ઞાન થશે મને કે હાઉ ઇઝ ઇટ જસ્ટ પોસિબલ. એન્ડ યુ વોન્ટ ટુ લિસન કે આમાં આ વાત ક્યાં છે આત્મસિદ્ધિમાં. તો 15 વાર વિચાર વી સેડ, પણ વિચારની પણ મર્યાદા છે. ધેટ ઇઝ નોટ ગોઈંગ ટુ end your journey. Your journey will not end with only vichar, vichar, vichar. So that answer is there in verse 90. Now I need to go fast. Third, વિચારનો વિષય શું? એક બહુ સરસ વાત કહી દઉં પહેલાં તમને. એક કચ્છી ભાઈ હતા, અને એ કચ્છી ભાઈને મેં કીધું કે અહીંયા હમણાં નથી, પણ એ ભાઈ રેગ્યુલર સત્સંગી છે, પણ હમણાં નથી. તો એ ભાઈને મેં કીધું તમે કચ્છથી મુંબઈ કેમ આવ્યા? તમે કચ્છના છે, સમ ટાઉન, આઈ ડોન્ટ રિકલેક્ટ નાઉ, પણ સમ ટાઉન. અને મેં કીધું કેટલી સરસ છે, અને કચ્છના પાછા એટલા જ વખાણ કરે, અમારા કચ્છનું ખારેકનું, અમારા કચ્છનું. તો બેસું હતું ને કચ્છમાં જ. તો મેં તો અમે મુંબઈ કેમ આવ્યા? કે બાબા પૈસા કમાવા. ઓકે, આઈ અન્ડરસ્ટેન્ડ. પૈસા કમાવા મયુર મેરેથોન, પૈસા કમાવા મુંબઈ આવ્યા. પછી પાછા કે પરમાત્માની કૃપાથી લીલા લહેર છે સાહેબ. યુ અન્ડરસ્ટેન્ડ નો વોટ ઇઝ લીલા લહેર એન્ડ ઓલ? હા, લીલા લહેર છે. બહુ સારું, હું બી ખુશ છું તમને લીલા લહેર છે. બીજાની ખુશીમાં ઇન ધ જોય ઓફ અધર્સ લાઈઝ યોર્સ. હું બી ખુશ છું તમને લીલા લહેર છે, તો હું બી ખુશ છું. મેં તો હવે કમાઈ લીધા ને પૈસા, તો જાઓ પાછા કચ્છ. બિચારા એવું ફેસ બનાવે. મેં કીધું સિમ્પલ લોજિક, આપણે હોસ્પિટલમાં જઈએ ઓપરેશન કરવાનું હોય તો જવું જ જોઈએ, ઘરે નહીં કરવાનું. પછી હવે એમ ગમે ત્યાં તમે ડિલિવરી કરો ને બધું, એ અલગ આખી સ્ટોરી છે. એ મેટર્નિટીમાં જ કરવું જોઈએ. તેમ સર્જરી હોય તો તમારે હોસ્પિટલ જવું જ જોઈએ. પછી ઓપરેશન થઈ જાય ને તમે સારા પણ થઈ જાઓ, પછી તમે શું કરો? તો બસ તમે કચ્છથી આવ્યા હતા પૈસા કમાવા, પૈસા લીલા લહેર તમે બોલ્યા પરમાત્માની કૃપાથી, તો હવે જાઓ પાછા કચ્છ. મેં કીધું વ્યવસાય અર્થે આવવું એક ચીજ છે મુંબઈ, અને એની આસક્તિ થઈ જવી એ બીજી ચીજ છે. ડોન્ટ મિક્સ અપ. એક વિચાર આત્મા તરફ લઈ જવા માટે કરો, અને એક આત્મ વિચારની આસક્તિ થઈ ગઈ હોય તો તે શુભાશુભ છેદતા ઉપજે મોક્ષ. એકદમ સ્પષ્ટ પ્રભુએ આમાં કોઈ શંકા સંશય અને સ્થાન નથી. પણ કેના વિચાર કરવા? ચલો ફાસ્ટ. વિચારનો વિષય, સબ્જેક્ટ શું? તો કે ભાઈ ગ્રંથનું નામ શું છે?
તો ગ્રંથનું પ્રયોજન શું છે? પર્પસ ઓફ ધ ગ્રંથ સેલ્ફ રિયલાઇઝેશન. મેક ઇટ ઇઝી, ડોન્ટ મેક ઇટ વેરી ડિફિકલ્ટ. આત્માનું કલ્યાણ કરવું ને આત્માની સિદ્ધિ કરવી, મેક ઇટ વેરી સિમ્પલ. સેલ્ફ રિયલાઇઝ. તો વોટ શુડ બી ધ સબ્જેક્ટ ઓફ યોર થોટ? સેલ્ફ. બસ પતી ગયું. So to understand the self, you have to understand the non-self, Jad. Simple. If you want to realize the self, you must understand Jad and Chetan. તો જડ ચેતનના ભિન્ન જે સ્વભાવ છે એ સમજ પડવી જોઈએ કે વોટ ઇઝ આઈ, વોટ ઇઝ નોટ આઈ, વોટ ઇઝ માય, વોટ ઇઝ નોટ માય. ફોર ઓલ ધીસ પર્પસ યુ નીડ ટુ નો જડ ચેતન ક્લિયરલી. એન્ડ એના પછી આત્માનું ઇટર્નલ નેચર એન્ડ વર્તમાન દશા, એની પર્યાય, એનું દ્રવ્ય સ્વરૂપ, એનું પર્યાય સ્વરૂપ. યુ નીડ ટુ નો. શેની અવેરનેસ રાખવાની? આઈ એમ એન ઇડિયટ, આઈ એમ અ ફૂલ. એ ઘડી ઘડી યાદ કરો 2 વખત દિવસમાં. સવારના ક્ષમાપનાના પાઠ વખતે અને રાતના 2 જ વખત યાદ કરો. બાકીના ટાઈમમાં હું શુદ્ધ આત્મા છું. આઈ એમ અ પીસફુલ સોલ, આઈ એમ અ પાવરફુલ સોલ, I am a blissful soul, I am a pure soul. Very clear. I am very clear. 2 વાર ઇન્ટ્રોસ્પેક્શન કરવાનું. ત્યારે 2 વખત હું અધમ છું, પાપી છું, અધમાધમ, અધિકોપતિ છું, મૂળ છું, નિરાશ્રિત છું, અનાથ છું, નપ્પટ છું, નાલાયક છું. બધું જ 2 ટાઈમ. બાકી તો એ શુદ્ધ તત્વ સાથેનું. તો એ બી વર્તમાન દશા આવી કેમ છે, મારું ત્રિકાલ સ્વરૂપ શું છે, આ સમજવું પડશે. All this Prabhu has explained. Kaya subject, under which subject? Chapad. He said, if you understand the Chapad, you will understand all this. So he started Chapadni Deshna. Ekdam krambadh, tarkabadh. Which verse will you quote for this? The topic of your vicharna should be, so let's take 43. વિચારનો વિષય આત્મા છે, તે નિત્ય છે કરતા નિજ કર્મ છે, ભોગતા વળી મોક્ષ છે, મોક્ષ ઉપાય સુધર્મ. This should be the topic of your thought if you want to experience the self. Simple. કેવું તર્કબદ્ધ, ક્રમબદ્ધ, શ્રેણીબદ્ધ, કેટલું સુંદર રીતે 6 પદ. તમને જે ક્વેશ્ચન્સ ઉગ્યા બી ન હોય પણ પોસિબલ છે કે આગળ જતા તમને ઉગશે, એ બધા શિષ્યના મોઢે કઢાવ્યા અને ગુરુના મુખે નિશંક સમાધાન. નો ડાઉટ, whether you have those campfire sessions or not, we are convinced. ઓકે, વિચાર તો આવા બધા વિચાર કરીએ અમે. આત્મા છે, નિત્ય છે, કર્તા છે, ભોગતા છે, મોક્ષ છે, મોક્ષનો ઉપાય. એનું ફળ શું મળશે અમને? Which verse will you say? 141. સ્થાનક 5 વિચારીને છઠ્ઠે વર્તે જે પામે સ્થાનક 5મું. વિચારનો મહિમા 15 times. વિચારની મર્યાદા 2 times, યર એન્ડ ઔષધ વિચાર ધ્યાન. So 2 times. વિચારનો વિષય, so let's keep it 143. એમ જુદી જુદી વર્ષમાં લઈ શકાય પણ we keep 1. Then વિચારનું ફળ 141. વિચારનો આધાર શું? પણ તો કે ભાઈ 2 આધાર છે, નિમિત્ત કારણ અને ઉપાદાન કારણ. So let's take નિમિત્ત કારણ fast. તો કે આ વિચારનો આધાર શું? I'll explain first, પછી તમે ફટાફટ વર્સ બોલજો. તો કે જો ભાઈ વિચારનો આધાર, આત્મવિચારનો આધાર શ્રેષ્ઠ જોઈએ છે કે સેકન્ડરી જોઈએ છે? શ્રેષ્ઠ. તો પ્રત્યક્ષ સદગુરુ. પ્રત્યક્ષ સદગુરુ. પણ ન હોય તો, કન્ટિન્યુઅસ ન હોય તો, પાછું સિંગાપોર જવું પડતું હોય તો, કાં તો હોય જ નહીં, કાં તો કન્ટિન્યુઅસ ના હોય તો શાસ્ત્ર. પણ એ શાસ્ત્ર ગુરુની આજ્ઞાથી. જસ્ટ ડોન્ટ પિક અપ એની બુક. તેનાથી કન્ફ્યુઝન વધશે તમારે. યોર ફોકસ વિલ નોટ ઇન્ક્રીઝ.
So I actually explained 11, 13 and 14. બોલો. પ્રત્યક્ષ સદગુરુ, પરોક્ષજીનો ઉપકાર, એવો લક્ષ્ય થયા વિના ઉગે ના. પણ હવે મને પ્રત્યક્ષ સદગુરુ નથી તો આત્માદિ અસ્તિત્વના 13 આત્માના અસ્તિત્વના આપે કયા પ્રકાર સંભવ હા તે નિરૂપક શાસ્ત્ર પ્રત્યક્ષ સદગુરુ યોગ નહીં, ત્યાં આધાર સપોર્ટ, ગુડ સપોર્ટ. પણ એ કેવી રીતે વાંચવાનું? આ શાસ્ત્રમાં આટલા બધા શાસ્ત્રમાંથી ચૂઝ કેવી રીતે કરવાનું? અથવા સદગુરુ એ કયા જે અવગાહનકાર તે નિત્ય વિચારવા ખરી મતાંતર. There are two types of inspiration. Active inspiration, passive inspiration. Active inspiration is live satsang. That is called active inspiration. Live satsang. Passive inspiration, શાસ્ત્ર. તમારી ભાષામાં કહું તો પેલા સરસ સરસ ફોરવર્ડ આવે ને ફોન, ઇન્સ્પિરેટિવ હોય. આપણે ઇન્સ્પિરેટિવ જે હોય એ બધા કાઢી નાખીએ, ગંદા હોય તો હજી વાંચીએ. ઇન્સ્પિરેશન વાળા હોય સરસ સરસ બધા કોટ્સ ને બધું હોય, ફાટ કરીને ડિલીટ કરી દે. પેલો નવરો છે એટલે મોકલ્યા કરે. દેટ ઇઝ કોલ્ડ પેસિવ ઇન્સ્પિરેશન. તમારા ફોરવર્ડ્સ એની અંદર જે જ્ઞાન મળે. Active inspiration is Sadguru's aura. So all this is again said here in 11, in 13 and 14. Shastra helps. શાસન કરે, માર્ગ પ્રકાશિત કરે, it helps. વૈરાગ્ય ને વિવેક ઉત્પન્ન કરવામાં it helps. પરંતુ મતાંતર ત્યાગીને સદગુરુની આજ્ઞાથી કરજે, ને તો ગલોચા થઈ છે. બીજો કોઈ શબ્દ નથી. શાસ્ત્ર તો પરમ શાંત રસમૂલ છે. વચનામૃત વિતરાગના, પરમ શાંત. I cannot say anything negative about the Shastra at all. So I am not said, I am talking about your Shastra Abhyas. I have not said negative about Shastra at all. And if I say મારી જીભ કપાઈ જાય, no, not at all. પણ તારા શાસ્ત્ર અભ્યાસ માટે I will speak lot. Because વધારે પડતું મતિ કલ્પના છે અને એમાં ઇતિશ્રી છે. યુ આર હેપી, કન્ટેન્ટ, ઓર મન ફાવતા અર્થ લે છે. મતિ કલ્પના, સ્વમતિ કલ્પના. તો એ બધું તો એવું કરશે ને તો પછી બે ગાથા તારે બોલવી પડશે, 29 and 137. 29 અથવા નિશ્ચય લોપે સદવ્યવહારને સાધન. જે લિટલ ગુડ બી હતું ને એ બી ચાલ્યું જશે તારામાં. અને પછી શું નેગેટિવ થશે? મુક્તિ જ્ઞાન કથે અંતર છૂટ્યો ન મોહ, તે પામર પ્રાણી કરે માત્ર જ્ઞાનીનો દ્રોહ. આવી ગડબડ થશે જો સદગુરુ આજ્ઞા વિના તે શાસ્ત્રમાંથી ઇન્સ્પિરેશન લેવાનું કોશિશ કરી. કેટલી બધી સાવચેતીઓ તો જુઓ. માર્ગ તો બતાવ્યો, માર્ગનો ક્રમ તો બતાવે છે, સાવચેતીઓ કેટલી બતાવે છે. નેક્સ્ટ, ઉપાદાન કારણ શું? વિચારનું ઉપાદાન કારણ. વોટ પ્રેપરેશન વિધિન, વોટ યુ નીડ આઉટસાઇડ. વી સેડ સદગુરુ, શાસ્ત્ર, એ પ્રત્યક્ષ સદગુરુ કાં તો પરોક્ષ જીન અથવા શાસ્ત્ર, એ નિમિત્ત કારણમાં આવ્યું. હવે હું ઉપાદાન, એની તૈયારી વી હેવ ટુ ડુ વિધિન, સો દેટ વી ગેટ આત્મવિચાર, સુવિચાર. એન્ડ અધિકારીપણું. સૂર્યોદય પહેલા શું હોય? પરોઢ હોય. આઈ ડોન્ટ નો, વી કોલ ઇટ વોટ, ડોન? બિફોર સનરાઈઝ, ડોન. વેરી બ્યુટિફુલ. નો તાપ એન્ડ ફુલ લાઇટ. It's the most beautiful time. વોક પર જવું હોય સપના તો ક્યારે જવાનું? 8 વાગે, 8:30 વાગે, કેટલા વાગે? પરોઢે. પરોઢે. આયુર્વેદિક મેડિસિન લેવાની હોય તો ક્યારે લેવાની? પરોઢે. એવી રીતે બિફોર ધ સનરાઈઝ ધેર ઇઝ પરોઢ. એન્ડ બિફોર આત્મજ્ઞાન ડોન્સ, એની પહેલા અધિકારીપણું આવે. અમુક પેકેજ ઓફ વર્ચ્યુઝ.
બેઝિક ટ્રાન્સફોર્મેશન વિના જ્ઞાન યોગની સિદ્ધિ નહીં થાય. યુ કેન નોટ જસ્ટ સે કે હા ચાલો એકવાર સેલ્ફ પણ રિયલાઇઝ કરી દે. મેરેજ આઈ રિયલાઇઝ, હવે સેલ્ફ રિયલાઇઝ કરીએ. વિથ ધીસ યુ વિલ નોટ. You need that basic I'm saying basic. I'm not saying tremendous, but basic transformation. If I ask you one verse, it's very easy. But Prabhu has created two sections, one of don't, one of do's. Don't walu section matarthina lakshano, and do's atmarthina lakshano. Now imagine. One verse કહો તો I know 38 કે this should be your preparatory stage. કશાયની ઉપશાંતતા, માત્ર મોક્ષ અભિલાષ, ભવે ખેત, પ્રાણી દયા. And I'm not going to explain this verse. You know it all. પણ full 2 sections, because that verse only explains about your sansarik bhav. ત્યારે મતાર્થીના લક્ષણ explains how you have become ritualistic. So you are doing dharmic kriya and still you are a sansari only. So that also needs to be detected. Self-analysis test. It's a બે આખા section. You know, the way I have by hearted at age 17 from Nityakram Pustak. તો મતાર્થીના લક્ષણ નહીં હતા, આત્માર્થીના લક્ષણ નહીં હતા. મને તો એ જ ઇમ્પ્રિન્ટ થઈ ગયું. I never changed my Vachanamrut, I never changed my Nityakram book or anything. Never. આજે અહીંયા પછી કાલે ફોન પર કરવાનું, પરમ દિવસે બુકમાંથી કરવાનું, કોઈ દિવસ સેટલ નહીં થાય. One guru, one book, one particular time, all this has helped. It has helped me. Though in my early days, પ્રાથમિક દશામાં, પણ it has helped me. That discipline has helped me. અત્યારના કાંઈ ન રિફર કરું અને આમ બધું આવી જાય તો તે વખતે નખાયું છે બરાબર એટલે આવે છે. કઈ અદ્ભુત વાત નથી, પણ બહુ રુચિપૂર્વક સિસ્ટમેટિકલી અંદર નખાયું છે. સો હવે એફર્ટલેસલી સિસ્ટમેટિકલી ઇટ ઇઝ કમિંગ આઉટ. બસ. તો એની વન કેન ડુ ધીસ. કેટલું ડિટેલમાં ડોન્ટનું લિસ્ટ, કેટલું ડિટેલમાં ડૂઝનું લિસ્ટ ક્રમ સાથે કેટલું બ્યુટિફુલી મતાર્થી આત્માર્થીમાં આપ્યું છે. સો પરિવર્તનમાં જે સહાયક વૃત્તિઓ જોઈએ, જ્ઞાન પ્રાપ્તિ માટેની જે પૂર્વ ભૂમિકા જોઈએ, ધેટ મચ યોગ્યતા યુ મસ્ટ હેવ. ઉપાદાન કારણ ફોર આત્મવિચાર. નહીં તો 10 મિનિટ બી તમે આંખ બંધ કરીને આત્મવિચાર કરવા બેસો ને આવશે નહીં. ઇફ યુ હેવ that preparation. અને કેટલી સૂક્ષ્મતાથી પ્રભુએ વાત કરી છે અને એના પરથી એમ લાગે કે કેવો સૂક્ષ્મ અનુભવ હશે પરમ કૃપાળુદેવ. આ ગાથાઓ જ બતાડે છે. વાંચન કરે છે તો આવું કરે છે, વ્રત કરે છે તો આવી ગડબડ કરે, પ્રત્યક્ષ સદગુરુ પાસે જાય તો બી આવી વર્તે, દ્રષ્ટિ વિમુખ છે. સાચા ભગવાન મળ્યા છે તો સમવ શરણમાં અટક્યો છે. ગુરુ જોઈએ છે, આટલી સરસ ભાવના છે, પણ યુ ડોન્ટ નો હુ ઇઝ અ ક્વોલિફાઈડ ગુરુ, તો બાહ્ય ત્યાગમાં ઉતરી ગયો અને કુલ ધર્મમાં. યોર ડિઝાયર ફોર અ ગુરુ ઇઝ જેન્યુઅન, બટ યોર અન્ડરસ્ટેન્ડિંગ ઇઝ નોટ રાઈટ. હવે ડિઝાયર બી છે, અન્ડરસ્ટેન્ડિંગ બી છે, સાચા ગુરુ બી મળ્યા છે, તો બી પાછી અવલ ચંડાઈ કરે છે, વર્તે દ્રષ્ટિ. સો મચ ઇન ડિટેલ, આઈ કાન્ટ ટેક ધ હોલ સેક્શન રાઈટ નાઉ. પણ કૃપાળુદેવે સદગુણોની વાત કરી. તમે જુઓ કશાયની ઉપશાંતતા, માત્ર આ બધું જુઓ, એનીવેર કોઈ બી રિચ્યુઅલ નથી. સદગુણોની, સત્કર્મની વાત નથી લીધી, સદગુણોની વાતો લીધી છે. બહેનો કેવા ઉપર જોવા લાગી ગયા છો. આત્મા બોલું તો નહીં જોતે, તો નીચે જ રાખ. આઈ થિંક બાકડા વિલ ટેલ મી. આઈ થિંક શી ઇઝ ધ રાઇટ પર્સન. આજે ડ્રેસ કયા કલરનો? બેસો બેસો બેસો. યેલો કલર. તો માસ્ક કયા કલરનો હોવો જોઈએ? માસ્ક કયા કલર? જુઓ જુઓ, એની સામે જુઓ. ચાંદલો કયા કલરનો હોવો જોઈએ?
બેનને તો હવે સિંગાપોરમાં એવું કંઈ ઇમ્પોર્ટન્સ ન હોય, હસબન્ડ જીવતો હોય કે ના જીવતો હોય, એટલે બેને ચાંદલો નથી કર્યો. પણ અમારી ઇન્ડિયામાં તો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ છે. સોરી મને દેખાયું નહીં, સોરી, આઈ એમ વેરી સોરી. અને એ ચાંદલો તો તમે જો ખરેખર જેન્યુઅનલી ફેશનેબલ હોવ ને તો યેલો ચાંદલો હોવો જોઈએ, નોટ રેડ. એક એવું એક ટીકી બોક્સ આવે છે બધા કલર, એવું એક લઈ લીધું તો આજે યેલો, કાલે ગ્રીન, પરમ દિવસે પિંક, જે બી હોય. આઈ ડોન્ટ નો એનીથિંગ, આઈ એમ નોટ ઇન ટુ ઓલ ધીસ. મને એટલું ખાલી ખબર છે કે મયુરભાઈ શોપિંગ કરવા નીકળેલા કે ચાલો આટલી બધી કંપનીઓ જ નથી, બરાબર. ફેબ ઇન્ડિયામાંથી તમે શોપિંગ કર્યું છે. હું ડૉક્ટર પાસે જતો હતો તો વચમાં ફેબ આવ્યું પેલું ફોર્ટમાં, તો તમારી સુગંધ આવતી હતી ત્યાં. બિચારા શોપિંગ કરવા ગયા હતા, બરાબર છે ને. કંપનીઓ અમુક તો નવી જ 1-2-3 ચપ્પલ દેખા જે નાઇટ ડ્રેસ માટે હતા એ પહેરીને ચલાવતા હતા. આઈ એમ સો સોરી, આઈ કાન્ટ ડુ એની મસ્તી નાવ. પણ તમે જલેબી ગાંઠિયા થોડા ક્વોન્ટિટીમાં ખાધા હોય તો 5-10 મિનિટ આમ તેમ ચાલે. ગઈકાલે શીલાનું પૂજન કર્યું તો અમારા પ્રેસિડેન્ટને ઘડી હરખ થયા કરે કે બાપા આજે તો આટલું તો મોડું મીઠું કરો, આજે કૃપાળુદેવની પ્રતિમા એ કરવાની. મેં ધર્મેશભાઈને કીધું મને ધજા બતાડો. અને ધજાના નેક્સ્ટ ડે 108 મીઠાઈ હું એમપીમાં ભગવાન બિરાજમાન છે ત્યાં ધરીશ. અને પછી 108 ખવડાવજો મને, હું 100 યુનિટ ઇન્સ્યુલિન લઈને આવીશ, એટલે બધી જ ખાઈ શકું. ત્યારે પછી મારા માટે મીઠું જ છે આખું જગત. પણ ત્યાં સુધી તો હું નહીં આવીશ. તો બેનને બધું મેચિંગ જોઈએ કે નહીં? પર્સ બી મેચિંગ હોવું જોઈએ, પેલું સેન્ડલ કે શું કહેવાય, ફૂટવેર બી તમારું મેચિંગ. તમે જેન્યુઅનલી ફેશનેબલ હો તો તમને બધું મેચિંગ જોઈએ. તો મોક્ષ માર્ગ માટે મેચિંગ ગુણો જોઈએ. કર્મની વાત કેમ નથી કરી ખબર છે? કારણ કે સારા કર્મો પણ ખરાબ આશયથી થઈ શકે. ફોર એક્ઝામ્પલ, આઈ વોન્ટ ટુ ડુ દાન ફોર કીર્તિ, ફોર યશ, પ્રાઇડ, આઈ કેન ડુ. તપ બિકોઝ મને સ્પેશિયલ જગ્યાએ બેસવા મળશે, પારણા કરાવવામાં આવશે, જે માન મળ્યું તે. બીજા તો કોઈ ટેલેન્ટ છે નહીં, બીજી આપણામાં કોઈ શક્તિ નથી, ભૂખ્યા રહેવાની છે. તો ઇટ કેન બી ડન વિથ રોંગ રીઝન, ઇટ કેન બી ડન વિથ રાઇટ રીઝન. હું દાન, મને અનુકંપા આવી, કોઈનું દુઃખ દૂર કરવા માટે હું દાન કરું, કે મને સાધર્મકોની ભક્તિ કરવાનું મન થયું એટલે મેં દાન કર્યું. ઇટ કેન બી વિથ ધ રાઇટ પર્પઝ, ઇટ કેન બી વિથ ધ રોંગ પર્પઝ. ધેર કેન નોટ બી સદગુણ વિથ અ રોંગ પર્પઝ. હાઉ કેન યુ કોલ ઇટ સદગુણ ધેન? જો કેટલી ક્લેરિટી છે અહીંયા. એટલે સદગુણોની જ વાત કરીએ ફોર પ્રેપરેશન. એમ નહીં કીધું 1 અઠ્ઠાઈ કરવાની, 1 લાખ રૂપિયાનું દાન કરવાનું, આટલા જાપ કરવાના, એવું કશું કૃપાળુદેવે આત્મસિદ્ધિમાં લખ્યું નથી. પણ કયા 4 ગુણ હોવા જોઈએ એ લખ્યું છે. વન્ડરફુલ ઇઝન્ટ ઇટ? હવે કેટલા બાકી રહ્યા? 3 જ બાકી રહ્યા. તો 5 મિનિટ તો ટાઈમસર બધું પતી. સાધન દશાની વાત. સાધન દશા સિમ્પલ પરમ કૃપાળુદેવના હૃદયમાં છે. યોગ્યતાની વૃદ્ધિ કરશે તો જ્ઞાન યોગની સિદ્ધિ થશે. એમને નહીં, ખાલી બોલ કરવાથી નહીં. યોગ્યતાની વૃદ્ધિ થશે, પાત્રતાની, તો જ્ઞાન યોગની સિદ્ધિ થશે. સો નાવ યુ ડિસાઇડ વોટ. તારી પાટી કોરી હશે તો અક્ષર લખાશે. સ્લેટ હા, સ્લેટ ખાલી હશે તો લખાશે. તારું અંતઃકરણ ચોખ્ખું હશે તો હું તત્વબોધનો અક્ષરો લખીશ એના. પણ અંદર બધું મને ફૂટનોટમાં લખવાની આદત નથી. ફૂટનોટમાં લખવાની આદત. મારે તો કંઈક બધું ઓટોગ્રાફ કરવાનો તો 1 કલાક સુધી ઓટોગ્રાફ કરતો હતો. કંઈ કેટલા 200 કેટલી બુક્સનું ખબર નથી. 4 જણ મને મદદ કરતા હતા અને ઓટોગ્રાફ લખતો હતો. આજુ બધું કંઈક આપવાનું હશે કે જે બી હશે. પણ કોરો પેજ હતો તો ને. કોરો પેજ ન હોય તો હું ક્યાં જગ્યા ગોતું?
અને મારે 5 સેકન્ડ્સમાં એક ઓટોગ્રાફ લખવાનો હોય વિથ સિગ્નેચર એન્ડ ડેટ. આજે તો મહાન દિવસ છે, આજે મારા કલ્યાણનો દિવસ છે, તો ડેટ તો હું લખીશ. આજે ડેટના જાપ કરું ને શિલ્પા, ક્યાં ગઈ? ખાલી ડેટના જાપ કરું ને 21/10/21, તો એ મારું ભલું થશે. બધું ના, એવરી સિગ્નેચર નીચે આઈ વિલ રાઇટ ધ ડેટ ઓલ્સો. આઈ એમ ફોન્ડ ઓફ ધ ડેટ ઓલ્સો. મેક કાઉન્ટ મી ચાઇલ્ડિશ, નો પ્રોબ્લેમ. આજનો દિવસ બી સોનેરી છે. જો ને સોનાના રંગનું પહેર્યું જ ને બધાએ. જ્ઞાન દશાની પાયલટ કાર કોણ છે? સાધન દશા. બિફોર યુ become self-realized soul, that is જ્ઞાન દશા. એની પાયલટ કાર શું છે? આગળ આગાહી રૂપ જે આવે એ શું છે? સાધન દશા. 38, 108, 138. કશાયની ઉપશાંતતા માત્ર મોક્ષ અભિલાષ ભવે ખેદ પ્રાણી દયા. કશાયની ઉપશાંતતા માત્ર મોક્ષ અભિલાષ ભવે ખેદ અંતર દયા. દયા, શાંતિ, સમતા, ક્ષમા, સત્ય, ત્યાગ, વૈરાગ. બસ સાધન દશા એક્સપ્લેન. કેટલી સ્પષ્ટપણે સુવ્યવસ્થિતપણે દોરી આપ્યું છે આખું. And that too in one place only. We don't have to refer to 3 books also to understand sadhan dasha here, jnana dasha here. No. Everything in one place. અભિપ્રાય કેવો હોવો જોઈએ, તારા પરિણામ કેવા હોવા જોઈએ, તારી ક્રિયા કેવી હોવી જોઈએ, everything in one place. સાધન દશા પછી નેક્સ્ટ. I want to finish in 2 minutes. જ્ઞાન દશા. તો કે આવી સાધન દશા તારી પરિપક્વ એકદમ મેચ્યોર્ડ હશે ને, સ્ટેડી, તો શું થશે? તો કે જેમ જેમ તારી જ્ઞાન યોગ પરિપક્વ થતો જશે, આત્માની અનુભૂતિ થશે. અને એમ કરીને આત્મજ્ઞાનીનું વર્ણન પરમ કૃપાળુદેવે બતાવ્યું છે જ્ઞાન દશા માટે. હું સદગુરુ નથી બોલતો. સદગુરુ આર આત્મજ્ઞાની, પણ ઓલ આત્મજ્ઞાની આર નોટ સદગુરુ. બધા કઈ સદગુરુ જ બની જાય એવું નેસેસરી નથી. ઇટ નીડ્સ મોર શક્તિ. પણ સેલ્ફ રિયલાઇઝેશન તો આત્મજ્ઞાની. આત્મજ્ઞાનીનું વર્ણન કઈ ગાથામાં હશે? નો, દેટ્સ વોટ આઈ એમ સેઇંગ. એ સદગુરુનું વર્ણન છે. સદગુરુ ઇઝ આત્મજ્ઞાની, આઈ અન્ડરસ્ટેન્ડ. પણ જેમાં ખાલી આત્મજ્ઞાનીનું વર્ણન છે. Starts with 111. Anubhav, Laksha, Pratit. So he's an Atmagnani, but he does not want to do Jag Kalyan. તો બસ અનુભવ લક્ષ પ્રત્યે નિવૃત્તિ વહે નિજ ભાવમાં ને નિજ ભાવમાં રહે છે. કોઈ ગુફામાં રહે છે, કોઈ આશ્રમમાં રહે છે, પણ એને કંઈ જગત કલ્યાણ નથી કરવું. તો કોઈ રચના કરતા નથી કે કોઈ યાત્રા કરતા. સો દેટ્સ ફાઇન. જેવું જેવું પ્રભાવનો યોગ જીવનો. પણ અનુભવ લક્ષ પ્રતિ તો જોઈએ જ ને આત્મજ્ઞાની માટે. બીજું કયું છે? 139, 140. મોહ ભાવ ક્ષય હોય જા અથવા હોય પ્રશાંત, તે કહીએ જ્ઞાની દશા. સકલ જગત તે એઠવા તત્વ સપના સમાન, તે કહીએ જ્ઞાની દશા. દેહ છતાં જેની દશા વર્તે દેહાતી, તે કહીએ જ્ઞાની. આ સદગુરુનું વર્ણન નથી, આ આત્મજ્ઞાનીનું વર્ણન છે. અને સદગુરુને તો લાગુ પડે જ, કારણ કે સદગુરુ ઇઝ આત્મજ્ઞાની. પણ યુ મે નોટ બી અ સદગુરુ, બટ યુ આર એન આત્મજ્ઞાની. You may not be giving satsangs, you may not hold, but you can be an Atmagnani. Atmagnani. And to differentiate the Atmagnani from a Shushka Gnani, so many verses. 5, 29, 139 itself, Baki Vacha Gnan, Baki Kaye Bran. So he's clearly saying કે જો આવો અનુભવ ન હોય, જો એને જગતને જોઈને એઠવત ન લાગતું હોય, જો એને ટ્રાન્ઝિટરી ને સ્વપ્નવત ન લાગતું હોય, અનિત્ય કે તુચ્છ ન લાગતું હોય, મ્યાન થકી તરવાર ભિન્ન છે એવું દેહને આત્મા માટે ભાવ ન થતો હોય, તો એ વાચજ્ઞાની છે. દેહને જોઈને બે છૂટા ના ભાસતા હોય, જગતને જોઈને એઠવત અને સ્વપ્ન સમાન ન લાગતું હોય, પણ લેક્ચર બહુ સારા આપી શકતો હોય,
તો છે જ્ઞાની, વાચા જ્ઞાની. શુષ્ક જ્ઞાની, વાચા જ્ઞાની. જ્ઞાનની વાત કરે તો જ્ઞાની તો કહેવાય જ ને, પણ શુષ્ક જ્ઞાની છે, વાચા જ્ઞાની છે, સમ્યક જ્ઞાની નથી, આત્મજ્ઞાની બી નથી. તો જ્ઞાન દશા સમજાવવામાં પ્રભુ ખાલી જ્ઞાનીનું વાત કરો ને તો કે નહીં, આવા બી તમને ઠોકાશે, મળશે. એટલી ઊંચી ઊંચી આત્માની વાતો કરશે અને એવું એવું બધું કરશે. તમારે આ જોવાનું, લેક્ચર નહીં જોવાનું, એમને અંતરંગ દશા જોવાની. અને જો સમર્પિત થવું હોય તો ડિટેલમાં જવાનું, ના હોય તો આપણે જે પ્રમોદ કરવો એ પ્રમોદ કરીને છૂટા થઈ જાવ. પણ સમર્પિત થવું હોય તો જરા ઊંડો જઈને જોજે. ખાલી લેક્ચર્સથી પ્રભાવિત ને અભિભૂત નહીં થઈ જતું. હવે આટલી બધી સાવચેતી, આટલી ગંભીર 6 પદની વાત, એક તો એ જ કેટલો ડીપ વિષય, એમાં તમે આ પણ આપી દીધું તો કે ના, તને કોઈ જગ્યાએ જવાની જરૂર ન પડે, બધું જ મળશે અહીંયા. સાધન દશા જેમ જેમ પરિપક્વ થતી જાય પછી જ્ઞાન દશા સ્ટાર્ટ થાય. 109, 110, 111. તો કે સાધન દશા પરિપક્વ થઈ છે તો પહેલું સંકિત મળશે તને. 109, તે જિજ્ઞાસુ જીવને થાય સદગુરુ તો પામે સંકિતને વર્તે. અને પછી જ્ઞાન દશામાં તારો પ્રવેશ થશે. મત દર્શન આગ્રહ તજી વર્તે સદગુરુ લસ લય શુદ્ધ સંકિત, જેમાં ભેદ ન પક્ષ. અને એની સ્ટેડીનેસ ઇઝ અ સ્ટેટ ઓફ 111 પરમાર્થ સંકિત, વૃત્તિ વહે નિજ ભાવમાં પરમાર્થે સંકિત. So you saw how the transition from sadhan dasha to Gnan dasha happens. Sadhan dashaનું last is 109, 108, 109, 110, 111, and you can, for that reason you can say 112 also. કેટલી સુંદર વાત. છેલ્લું સિદ્ધ દશા, verse 113. જ્ઞાની દશા, યસ, પણ સિદ્ધ એટલે પૂર્ણ, કેવલ નિજ સ્વભાવનું અખંડ વર્તે જ્ઞાન. કહીએ કેવલ જ્ઞાન તે દેહ છતાં નિર્વાણ. ઓવર. આપણે તો થોડો ચંચુપાત કરીએ, શાંતિ તો ઘણું ઘણું છે અંદર, પણ 9 પોઈન્ટ જ્ઞાનનો યોગના, કાલે 9 પોઈન્ટ ભક્તિ યોગના, અને તમને લાગે કે સારું કમ્પ્લીટ છે આ ગ્રંથ, કંઈ બાકી રાખ્યું નથી. મીન્સ તમારે માસ્ક નહીં કાઢવું હોય ને કપાળદેવ ખેંચીને કાઢી દેશે તમારું. યુ કેન ફૂલ ધ વર્લ્ડ, યુ કેન નોટ ફૂલ અ જ્ઞાની. જરાક અશુભ આ પૂર્ણ દશા, સિદ્ધ દશા એટલે કે પૂર્ણ દશા, દેહ છતાં નિર્વાણ. અહીં જ દેહાતીતપણું દેહ છતાં, નિર્વાણપણું દેહ છતાં. દેહ રહિત સિદ્ધ દશાની તો વાત નહીં, અહીંયા અર્યંત દશાની વાત કરી, કેવલ જ્ઞાનની વાત કરી. એમ કરીને જ્ઞાન યોગની શરૂઆતથી લઈને જ્ઞાન યોગની સિદ્ધિ, every aspect is covered. સંપૂર્ણ વિગત. તમે ઇન્ટરનેટ પર કેમ જાઓ? કારણ કે એક જ જગ્યાએ બધી ઇન્ફોર્મેશન મળે. તમે આત્મસિદ્ધિ પર કેમ જાઓ? એક જ જગ્યાએ. આઈ એમ નોટ સેઇંગ કે આવું બીજે કશે છે નહીં, આવી રીતે નથી, છે. બધા જ્ઞાનીઓનો એક જ મત હોય એટલે ક્યાંક ને ક્યાંક આ બધી વાત આવે જ. આટલું આ તો સીધું. હવે અભયભાઈ, તમારા જમાનામાં ક્યાં હતું ઇન્ટરનેટ ને બધું? 2-3 બુક્સ લાઇબ્રેરીમાંથી લાવો ને આમ કંઈક શોધો ને અધૂરું પકડો ને આ લોકોને આ બધું કાંઈ નહીં. સીધું ટાઈપ કરે, એના જુદા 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 બધા ઓપ્શન આવે. ટાઈમ હોય એટલું સ્ટડી કરો અને આખી વિગત જાણો. તો આત્મસિદ્ધિ તમે ટાઈમ કાઢ્યો, તમે you were the fortunate one and you were the blessed ones and you showed that purpose and inclination. 1 વર્ષ માટે તમે રહ્યા અહીંયા. આ કોવિડ કોઈ વાર આપણા માટે જ ઊભું ન કર્યું ઈશ્વરે, એવું મને તો લાગે કે સકડા બેસો એક જગ્યાએ અને આખો યજ્ઞ
વિથ અ જ્ઞાની ઇન અ લાઈફ, એની અશુભ ઉદય બીકમ શુભ ઉદય, એના જેવું. આ ન હોત તો તમે દોડી દોડીને આવતે, પણ આટલું પકડતે નહીં, આટલું પકડી શકતે નહીં. આ એક આત્મસિદ્ધિ જ્ઞાન યોગનો એટલો સુંદર સ્પર્શ કરાવે છે, એના હાર્દનું દર્શન કરાવે, ભાવની કેવી ગૂઢતા છે એમાં, અદ્ભુત છે, ગંભીર આશય, અને એ રહસ્યોનું પુંજ છે. આ કોઈ સામાન્ય કોટીનો ગ્રંથ નથી. ભલે તમને મોડે થઈ ગયો હોય પણ સામાન્ય પણ નહીં લાવતા. એની એક ઘડીમાં એની એક પ્યોરિટી સાચવજો કે હું આત્મસિદ્ધિનો અભ્યાસ કરું, ખાતા ખાતા ન કરું, આમ કરતા કરતા ન કરું. આત્મસિદ્ધિ બહુ ચોઝન ફ્યુ ઇન ધ વર્લ્ડ ગેટ, ચોઝન ફ્યુ. ભગવાનની વખતે તો 4 જણ હતા, તો હમણાં બી કંઈ 4 અબજ નથી થઈ ગયા. સો યુ આર સ્ટીલ ધ ચોઝન વન્સ, ધ ફોર્ચ્યુનેટ વન્સ, ધ બ્લેસ્ડ વન્સ. જ્ઞાન શક્તિ વિકસાવી, કેવી રીતે વિકસાવી, વિકસેલી છે કે નહીં, કેવી રીતે ચકાસવી, બધી બાબતની વાત એ છે. જરા સૂક્ષ્મ દ્રષ્ટિથી અવલોકન કરજો, હૃદય પ્રફુલ્લિત થઈ જશે, ઉપયોગ સ્વ ભણી વળવા લાગ. ચાલો છેલ્લી વાત કહું, મોહનો પરાજય નિશ્ચિત છે. તમારા હાથમાં આત્મસિદ્ધિ આવે, હાથમાં ખાલી, હજી તો હૃદયમાં બી નહીં, હાથમાં. એમ સમજો કે મોહની સામે મોહની હારનું બ્યુગલ વાગવા લાગ્યું. એ બ્યુગલ વગાડે, मंत्र सम हर एक एवा लब्धि वाक्य प्रभुना वचनो करे निर्भ्रांत अने निर्भय. प्रभु is before us, behind and beside us. આજે છે સૌના કલ્યાણનો મહાદિવસ. હે ભાવવાહી શબ્દો એની મેલે આવી, ક્રમબદ્ધ શૈલીમાં જતા ગોઠવાઈ. પરમ કૃપાળુ દેવની કેવી છે માસ્ટરી, કર વિચાર તો પામ એવી આત્મસિદ્ધિ. જ્ઞાન ને ભક્તિ યોગ નો એવો સંગમ, એવા વણિયા બંને તાણાવાણાની જેમ. ભક્તિથી ગુણો ખીલે ને જ્ઞાન આપે વિવેક. પેસિફિક ઓશન ઇન અ પોટ, પોર્ટ્રેટ ઇન પોકેટ. ગહન છતાં સરળ અપૂર્વ ભાવ ભર્યા, સ્વાનુભવનો નિચોડ સર્વશાસ્ત્રોનો સાર. કવિતા જેવી ભાષા એવી છે મલાઈ, આંખે વળગે ટેરવે રમે એવી સુંદર શૈલી. કવિતા જેવી ભાષા એવી છે મલાઈ, આંખે વળગે ટેરવે રમે એવી સુંદર શૈલી. આંગણે અણધાર્યો વરસ્યો અમીનો વરસાદ. અમે હોશે ઝીલ્યો, અમે હૈયે ઘોડ્યો રાજબોધ સુખ સાજ. ધન્ય ધન્ય બની રે ભૂમિ નડિયાદની, ધન્ય છે શ્રી સૌભાગ્ય. સુહદ એકમનો ધન્ય
અંબાલા. હે આત્મસિદ્ધિ જી આપી કૃપાળુએ કર્યો હો ઉપકાર. હે આત્મસિદ્ધિ જી આપી કૃપાળુએ કર્યો હો ઉપકાર. ઓ આવો આવો રે સૌભાગી આવો રે સવા શતાબ્દી ઉજવશું રાત. હે આવો આવો રે સૌભાગી આવો રે સવા શતાબ્દી ઉજવશું રાત. આત્મસિદ્ધિ જી માં પ્રભુ રાજચંદ્રે આત્મદેવનું અર્ચન કર્યું. એના શબ્દે શબ્દે સ્વાનુભવ છલકે મોક્ષ શાસ્ત્રનું સર્જન થયું. આત્માનું ગુંજે મારા, આત્મમહિમા વિરંબા, આત્મામાં કરી એકતા. મારા રાજ. હે આત્મસિદ્ધિ જી આપી કૃપાળુએ કર્યો હો ઉપકાર. હે આત્મસિદ્ધિ જી આપી કૃપાળુએ કર્યો હો ઉપકાર. હે આવો આવો રે સૌભાગી આવો રે વંદના કરીએ વારંવાર. હે આવો આવો રે સૌભાગી આવો રે વંદના કરીએ વારંવાર. અમૂલ્ય રતન આત્મસિદ્ધિ તણું કરુણાવશ મુજને દીધું. આત્મસિદ્ધિ થકી સિદ્ધ પદને વરું એવું દૈવત એમાં ભર્યું. નાથ જીવને રીતકા, ઓત બીજ એમાં સુખ કા, સર્વાગ બોલો એમાં સા. મારા રાજ. હે આત્મસિદ્ધિ જી આપી કૃપાળુએ કડી કાળે મળ્યો મોક્ષ માર્ગ. હે આત્મસિદ્ધિ જી આપી કૃપાળુએ કડી કાળે મળ્યો મોક્ષ માર્ગ. હે આવો આવો રે સૌભાગી આવો રે વંદના કરીએ વારંવાર. હે આવો આવો રે સૌભાગી આવો રે વંદના કરીએ વારંવાર. હે આવો આવો રે સૌભાગી આવો રે વંદના કરીએ વારંવાર. बोले श्री सदगुरु देव की जय, परम कृपालु देव की जय, त्रिलोकना नाथ की जय, आज के आनंद की जय, श्री आत्म सिद्धि शास्त्र सवा शताब्दी वर्ष की जय. ओम